કે ઇસ્કોન મેંગલુરુ ટેમ્પલ શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા. તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. વેલકમ. હરે કૃષ્ણ. 18 દિવસમાં 18 અધ્યાય શીખો એક સુંદર મજાના જ્ઞાન યજ્ઞની અંદર તમારું બધાનું સ્વાગત છે. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, કૃષ્ણજીના ચરણોમાં વંદન કરીએ, અર્જુનજી ભગવાનના શાશ્વત ભક્ત એમના ચરણોમાં વંદન કરીએ અને ભગવાનના શાશ્વત ભક્ત એવા જયા પતાકા સ્વામીજી મહારાજ, શિલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામનિષ્ઠદાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસજી, કેતન પારેખજી, એ ઘણા બધા ટીચર્સ કે જે દિન રાત મહેનત કરે છે સતત, કારણ કે એક ક્લાસની પ્રિપેરેશન માટે ઘણો બધો સમય જાય. અને બધા વોલેન્ટિયર જે બેકગ્રાઉન્ડમાં કામ કરે છે, જે તમે એને ઓળખતા નથી, તમે એનો અવાજ નથી સાંભળતા, પણ એ બધા બેકગ્રાઉન્ડમાં ખૂબ મહેનત કરે છે. બધી પીપીટીઓ બનાવી, ટ્રાન્સલેશન કરવું, તમને બધાને રેગ્યુલર મેસેજ કરવા, રેકોર્ડિંગ કરવું, રેકોર્ડિંગને યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરવું, એ બધું ખૂબ કામ છે, ખૂબ ટાઈમ ટેકિંગ પ્રોસિજર છે બધી, એમાં સમય ખૂબ જોઈએ બધામાં. તો એ બધા જ ભક્તો કે જે ભગવાનના આ દિવ્ય જ્ઞાન યજ્ઞની અંદર જોડાયેલા છે, બધાને આપણે વંદન કરીએ અને એમના જેવી કૃષ્ણ ભક્તિ આપણને પ્રાપ્ત થાય. અને વંદન કરી મંગળાચરણથી આપણે શરૂઆત કરી અને આપણે આગળ વધીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સહગણ રઘુનાથ સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ શ્રીમદ ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. બધાનું સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે તમારું બધાનું વેલકમ કરતા. થેન્ક યુ. તો આપણે ચેપ્ટર કન્ટિન્યુ હતું 11મો અધ્યાય વિરાટ રૂપ. ભગવાન છે એનું વિરાટ રૂપ બતાવે છે. તો જે નિયોફાઇટ્સ છે, જે યોગ વૃક્ષો છે, જે ભક્તિમય સેવામાં પાપા પગલી કરે છે, તો એના માટે ભગવાન એની વિભૂતિઓ બતાવે, ભગવાન એનું ઐશ્વર્ય બતાવે અને અલ્ટિમેટલી ભગવાન એનું પ્રૂફ પણ આપે. પ્રેક્ટિકલ જોઈએ ને, ખાલી કહેવાથી ના થાય ને. કાલ આપણે વાત કરી હતી, ઘણા બધા આવીને કહી શકે કે ભાઈ હું પણ પર્વતોમાં હિમાલય છું, હું એ ગંગામાં નદી છું. કહેવામાં શું થાય, કૃષ્ણએ પણ કીધું હતું. તો ભગવાન છે એ અહીંયા પ્રેક્ટિકલ બતાવે છે. ઓકે, તો કાલે આપણે આ બધા શ્લોકો કવર કરી દીધા હતા. તો મને એક પ્રશ્નનો તમે બધા જવાબ આપશો કે કૃષ્ણજીને વિરાટ સ્વરૂપ શું કામ બતાવવું જોઈએ, શું કામ બતાવવું પડ્યું? એના 3 કારણો આપણે કાલે કવર કર્યા હતા. કોણ કહેશે મને 3 કારણ શું કામ કૃષ્ણજી વિરાટ સ્વરૂપ બતાવે છે? તો કાલના બધા આન્સર છે, બહુ તાજું છે, હજી તો બધાને યાદ હોવું જોઈએ. અને અર્જુનના વિશ્વાસને વધારવા
એક તો વિશ્વાસને વધારવા એક્ઝેક્ટલી જે વ્યક્તિ ત્યાં હાજર ના હોય એના પ્રમાણ માટે ધર્મનો મોહ દૂર થાય. ખબર છે ધર્મિષ્ઠા માતાજી, ગેલા માતાજી, સુનલ ભવિષ્યના દેવતાઓ માટે માપદંડ માપદંડ એક બેન્ચમાર્ક પૂરો પાડવો પડે ને. એટલે તો ગમે તે આવીને કે અમે ભારતમાં તો રોજ નવા એક ભગવાન બનતા હોય છે, રોજ નવા એક ભગવાન માણસો બનાવી લે એની જાતે. કોઈ ચમત્કાર કરે એટલે એ ભગવાન થઈ જાય, કોઈ મનોકામના પૂરી કરે એટલે એ ભગવાન થઈ જાય, કોઈ બાબા સાધુ કઈક દાણા જોઈ દે અને વર્ષોથી સંતાન પ્રાપ્તિ ના થતી હોય સંતાન પ્રાપ્તિ થઈ જાય એટલે એ ભગવાન થઈ જાય. શેર બજારમાં ફસાઈ ગયેલા પૈસાઓ કાઢી દે કોઈ ચમત્કાર વોટેવર, કોઈ શક્તિ, સિદ્ધિ મળવી એ બહુ અઘરી નથી ને. આ બધી વસ્તુઓ બહુ અઘરી નથી, પણ આપણા માટે ખૂબ અઘરી છે ને એટલે આપણને એ ચમત્કાર લાગે. પણ ભગવાન કહે છે કે ભાઈ બહુ નામ જન્મ ના મનતે, પછી કહેવાય કે હજારો મનુષ્ય છે બરાબર, એ પ્રયત્ન કરે છે એમાંથી કોઈ સિદ્ધિ પામે છે એ બરાબર છે, પણ એ સિદ્ધિ પામનારાઓ માંથી હજારો માંથી કોઈ એક છે એ કૃષ્ણને તત્વ તો જાણે છે. 7મા અધ્યાયનો 3જો શ્લોક છે. તો આપણે પણ ગુફામાં જઈને ખૂબ તપ કરીએ તો સિદ્ધિ મળી શકે બરાબર. તો એ સિદ્ધિ લઈને ભગવાનનો સાક્ષાત્કાર ના થયો હોય અને ખાલી એ ભગવાનનો જે પ્રકાશ સુધી એ પહોંચેલા હોય એટલે એ લોકો એવું માને કે ભગવાન નિરાકાર છે, નિરાકાર છે, નિરાકાર છે, અદ્વૈત અદ્વૈત અદ્વૈત. સિદ્ધિ તો મળેલી છે, ભગવાનની કૃપાથી જ સિદ્ધિ મળે છે. પછી એ લોકો ફરીથી આવે, ક્યાં આવે? સમાજની અંદર, કારણ કે ત્યાં તો હવે એન્જોયમેન્ટ મળ્યું નહીં, જે ખરેખર આનંદ મળવો જોઈએ. ભગવાન કહે છે 6થા અધ્યાયની અંદર કે સમાધિમાં પહોંચે એટલે અંદરથી એક દિવ્ય આનંદ આવે. એ આનંદ છે કૃષ્ણને જાણવાનો આનંદ, પણ એ બ્રહ્મમાં એ આનંદ નથી, કારણ કે સત ચિત્ત આનંદ આ જે 3 ગુણો છે ને એ બ્રહ્મમાં ખાલી સત છે. સત એટલે શાશ્વતતા છે, સમયની શાશ્વતતા છે. તો ખાલી એ ખ્યાલ આવે એટલે ઘણા બધાનું ત્યાંથી પતન થાય, ફરીથી એ લોકો સમાજમાં આવે. સમાજમાં આવીને પછી હવે એને ભગવાનનો સાક્ષાત્કાર ના થયો હોય એટલે એવું માને કે ભાઈ પ્રકાશ છે એ જ બ્રહ્મ છે, પ્રકાશ છે એ જ ભગવાન છે, ભગવાન જેવું બીજું કોઈ તત્વ નથી, ભગવાન તો નિરાકાર છે. એટલે એ બધા માનવ સેવામાં લાગી જાય કે નહીં. આ સાચું વાત છે. દરિદ્ર નારાયણ કે પછી દરિદ્ર નારાયણ ને રૂપિયાવાળા નારાયણ ને વોટેવર ઘણા બધા શબ્દો એડ કરે અને બસ એની સેવામાં લાગી જાય, જીવ દયામાં લાગી જાય. માનવ સેવા એ જ માધવ સેવા, આમાં લાગી જતા હોય છે અલ્ટિમેટલી બરાબર. એટલે એમ કરતા કરતા પછી મોટી મોટી ગાડીઓમાં ફરે, હેરિયર, ફોર્ચ્યુનર બરાબર ને, એમાં ગાડીઓમાં ફરતા હોય છે અને અલ્ટિમેટલી એનું ભગવાન કે પતન થતું હોય છે. તો કળિયુગની અંદર એ ખૂબ અઘરું છે, શક્ય નથી. તો આવા બધા જે છે એના માટે ભગવાન છે એ બેન્ચમાર્ક પૂરું પાડવા માટે વિરાટ સ્વરૂપ આપણને બતાવે છે બરાબર. અહીંયા તો નહીતર ચમત્કાર કરે એટલે આપણા માટે ભગવાન છે. અત્યારે કળિયુગમાં ભગવાન થવું બહુ અઘરું નથી. ચમત્કાર બતાવો, કોઈની મનોકામના પૂરી કરો, કોઈની ઈચ્છા અપેક્ષાઓ પૂરી કરો, તમે તો ભગવાન જેવા છો. મારા ઘણા બધા પેશન્ટ આવે બરાબર, સાહેબ તમે જ મારા માટે ભગવાન છો, તમે મટાડી દીધું ભગવાન, હાથ જોડે આપણને, ઘણા બધા આપણને પગે લાગે કે સાહેબ તમે ભગવાન છો, કેટલા સમયથી મને પીડા થતી હતી અને એ તમે મટાડી દીધું, તમે મારા ભગવાન છો. આપણે ગમે એને ભગવાન માની લઈએ છીએ. હું હાથ જોડીને કહું કે હું કઈ નથી કરતો, હું ખાલી નિમિત્ત છું, મારી પાસે કોઈ જ્ઞાન નથી, કોઈ નોલેજ નથી. હું તો પેશન્ટ ને કહી દઉં કે ભાઈ મારામાં કોઈ એવી શક્તિ નથી, તમે જે કઈ સહન કરો છો એ તમારા કર્મોનું ફળ છે, બીજી વાર થશે તો એ પણ તમારા કર્મોનું ફળ હશે, અને જે કઈ અત્યારે મટે છે એમાં મારો કોઈ હાથ નથી, હું ખાલી નિમિત્ત છું. છતાં એ લોકો સાહેબ તમે તો ભગવાન છો. हैवी वो कह रहे थे कि बुजुर्ग लोग जल्दी सोते हैं तो जाहिर है सुबह 4 बजे મ્યુટ કરજો માઈક. એટલે કળિયુગમાં આપણે બધાને કહેવાય ને જલ્દીથી ભગવાન બને. ડોક્ટરોને તો ખાસ, જો ડોક્ટરો તમારું મટાડી દે, બીમારી મટાડી દે તો તમારા માટે ભગવાન છે. અને એક ડોક્ટર ના કારણે અથવા તો કર્મો, અલ્ટિમેટલી કર્મોના કારણે એવું કહી શકાય. કોઈનું ડેથ થતું હોય, મૃત્યુ થતું હોય, કોઈ ડોક્ટર એવું ના ઈચ્છે કે એના પેશન્ટનું મૃત્યુ થાય, નેવર થાય તો એ જ ભગવાન ને પછી મારીને તોડી નાખે, ધોકાવાળી કરે. એટલે આ છે કળિયુગ, કે ભગવાન બનાવતા વાર ના લાગે ને એ જ ભગવાનને મારતા પણ વાર લાગે નહીં. તો અલ્ટિમેટ ટ્રુથ કોણ છે? સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ કોણ છે? ખરેખર આપણો જન્મ શું કામ થયો છે? હું કોણ છું અને મારો કૃષ્ણજી સાથેનો સંબંધ શું છે? આ જાણવું બરાબર, એ જ સાચું જ્ઞાન છે, એ જ સાચું વિજ્ઞાન છે.
પણ આપણે તો ગમે એને ભગવાન બનાવી દઈએ કળિયુગની અંદર. તો કાલે આપણે 23 શ્લોક સુધીનું આપણે કાલે કવર કરી દીધું હતું. બરાબર. ભગવાન આપણને ઘણું બધું અર્જુનને સમજાવે છે, ઇનડાયરેક્ટલી ઘણું બધું આપણને પણ ભગવાન કહે છે. બરાબર. સૂર્યની ઉપમાઓ આપે છે કે હજારો સૂર્ય છે એના જેવું ભગવાનનું તેજ છે. પછી અર્જુનજી છે ખૂબ સ્તુતિ કરે છે, સુંદર મજાની સ્તુતિ કરે છે ભગવાનની. એના ઉપરથી આપણે પણ શીખવું જોઈએ કે જે ભાગવતમની અંદર ઘણી સારી સારી સ્તુતિઓ છે. શિલા પ્રભુપાદની ખૂબ સારી સ્તુતિઓ છે ભગવાન માટેની. ચૈતન્ય મહાપ્રભુ શિષ્ટાષ્ટકમ આપણને આપે છે. તો આ બધું આપણે રિપીટ કરવું જોઈએ. આ બધા શબ્દો આપણે રિપીટ કરવા જોઈએ. કારણ કે આપણામાં એટલી શુદ્ધતા ના હોય ને કે આપણે સ્તુતિ કરી શકીએ. તો આપણે જે ભગવાનના શાશ્વત ભક્તો છે ને એની સ્તુતિને રિપીટ કરવી જોઈએ. પછી કાલે મેં વાત કરી હતી કે તમે મંગળા આરતી એટેન્ડ કરો. એનું કારણ પણ આપણે જોયું હતું કે મંગળા આરતી એટેન્ડ કરવી જોઈએ. બ્રાહ્મ મુહૂર્તમાં મંગળા આરતી થાય બધા ટેમ્પલમાં. તો મંગળા આરતી આપણે બધા એટેન્ડ કરવી જોઈએ. પ્રયત્ન કરો, બહુ અઘરું નથી. શિયાળામાં થોડી તકલીફ પડે, અર્લી મોર્નિંગ ઉઠવું, પણ અત્યારે તો બહુ પ્રોબ્લેમ નથી, ઉઠી શકે. 4:30 વાગે મંગળા આરતી થાય તો જોઈન કરો એક વખત અને અનુભવ કરો કેવો એક્સપિરિયન્સ થાય છે. ધીમે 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 તમને એડિક્શન થઈ જશે કે નહીં હવે તો મંગળા આરતી થવી જ જોઈએ. બરાબર. પછી આપણે કાલે જોયું હતું એટમ બોમ્બ બનાવનાર જે સાયન્ટિસ્ટ છે એ પણ ભગવદ ગીતા વાંચે છે અને એ પણ એના મતલબનું કાઢી લે છે. ભલે ભગવાનના શબ્દસહ વિચારોને ફોલો નથી કરતા ઘણા બધા. મહાન મહાન આપણે મહાત્માઓના બિરુદ આપેલા હોય એવા માણસો પણ આમાંથી કર્મનો સિદ્ધાંત ખાલી કાઢી લેતા હોય છે, અહિંસા ખાલી કાઢી લેતા હોય છે. બરાબર. એટલે ભગવાન જે શબ્દ શક્ય છે એ લોકો પણ નથી સમજાવી શકતા. શું કામ? કારણ કે શ્રીમદ ભાગવતમાં ક્લિયરલી લખે છે કે ભગવાનનું જ્ઞાન સમજવા માટે ભગવાન પ્રત્યેની તમારી શરણાગતિ ખૂબ જરૂરી છે. તમે ભગવાનના ભક્ત હોવા એ ક્વોલિફિકેશન ખૂબ મહત્વનું છે. એટલે ભગવાન અર્જુનજીને વારંવાર કહે છે, 2 વખત કહે છે. આની પહેલા પણ ભગવાને કીધું ને કે અર્જુન તું મારો મિત્ર છો અને તું મારો ભક્ત છો. ભક્તો અસી મેં સખા ચેતી, તું મારો ભક્ત પણ છો અને તું મારો મિત્ર પણ છો. એટલે તું આ રહસ્ય છે એ સમજી શકીશ. એનો મતલબ એવો કે કોઈ કદાચ ડોક્ટર બની જાય, કોઈ મોટા દાર્શનિક બની જાય, કોઈ મોટા વેદાંતિઓ બની જાય કે ભાઈ 12-13 વર્ષ સુધી સંસ્કૃતનું પઠન કરે, પાણીનીનું ગ્રામર શીખી લે અને પછી વેદો વાંચી લે અને પુરાણો વાંચે, ઉપનિષદો વાંચે, તો એને ભગવાન મળી જશે, એ ભગવાનને સમજી શકશે? તો ભગવાન કે નહીં, એ એની ટેકનિક નથી. 8મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભક્તિમય સેવાના કારણે એ બધા ફળો પ્રાપ્ત થઈ જશે તમને. વેદાધ્યન, તપ, યજ્ઞ, દાન, જે કઈ કર્મો છે નિષ્કામ કર્મો, સકામ કર્મો, વોટ એવર, જે કઈ એના ફળો પ્રાપ્ત થશે એ તમને એક જ જગ્યાએથી બધા ફળો મળશે. કેમાંથી? ભક્તિમય સેવામાંથી. બરાબર. તો ભક્તિમય સેવા કરીશું તો વેદાધ્યન ઓટોમેટિક થશે. વેદાધ્યન, વેદના પાઠ કરી 4 વેદો કદાચ તમે કંઠસ્થ કરી લો, પણ એનો અલ્ટિમેટ ગોલ છે કૃષ્ણને સમજવા. અને આપણો અને કૃષ્ણજીનો જે સંબંધ છે, જે શાશ્વત સંબંધ છે એ જાણવો. મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય આ એકમાત્ર જ છે. આપણને માણસનો જન્મ મળેલો છે, કરોડો જન્મના અંતે કરોડો યોનિમાં ફરી ફરીને આપણને મનુષ્ય જન્મ મળ્યો છે. તો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે આપણે કૃષ્ણને જાણી શકીએ, કૃષ્ણને આપણે સમજી શકીએ. આ જ એક ગોલ છે. પણ આપણને તો એવું છે કે આપણો ગોલ છે પૈસા કમાવાનો છે, આપણો ગોલ છે એ આપણી મહત્વાકાંક્ષાઓ પૂરી કરવાનો આપણો ગોલ છે. આપણને એવું લાગે છે કે આપણો મનુષ્ય જન્મ છે આપણી મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરવા માટે થયો છે. નહીં, નેવર. બરાબર. ઘણા બધા માણસો આવીને જતા રહ્યા મહત્વાકાંક્ષાઓ બધી પૂરી કરીને. અત્યારે કોણ એને યાદ કરે છે? બરાબર. કદાચ બહુ સારું કામ કરવું હશે તો 20-25 વર્ષ, 50 વર્ષ યાદ કરશે, પછી પૂરું થઈ ગયું. એનું કામ પણ કોઈ યાદ નથી કરવાનું અને એ વ્યક્તિને પણ કોઈ યાદ નથી કરવાનું. તો અલ્ટિમેટલી એ વ્યક્તિની ગતિ શું? ભગવાન 8મા અધ્યાયમાં કહે છે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. જ્યાં સુધી અંતકાલે ભગવાનનું નામ નહીં આપણા જીભ ઉપર આવે ત્યાં સુધી આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફેરે રાખશું. આ જન્મમાં આપણે કદાચ ખૂબ સારા કર્મો કરીશું, મોટા ડોક્ટર બનીશું કે ખૂબ સમાજ કલ્યાણના આપણે કામ કરીશું, ખૂબ દાન પુણ્ય કરીશું. બરાબર. પણ જો આપણે જન્મ મૃત્યુ જરામાં જે ચક્કર છે, જન્મ મૃત્યુના ચક્કરમાંથી નહીં છૂટે તો ફરીથી આપણો જન્મ થશે અહીંયા. અને જે આપણે અર્જિત કરેલું છે એ તો ત્યાં પૂર્ણ થઈ ગયું. જે કઈ આપણે જ્ઞાન લીધું હતું, જે કઈ મોટી મોટી ડિગ્રીઓની આખી ફાઇલો બનાવેલી હતી, પીએચડી, એમડી, એમએસ, એમબીએ, ઘણી બધી ડિગ્રીઓનો ઠપ્પો કરી દીધો હતો આપણે. પણ એ તો આમાંથી જીવ નીકળ્યો એટલે એ તો કહેવાય કે કચરામાં જતી રહી, પૂરું થઈ ગયું. ભંગારવાળો આવીને બધું લઈ ગયો. બરાબર. નવો જન્મ મળે છે નવેસરથી, એક અડે એક ને એક ફોર એપલ.
તો અર્થ શું થયો? તમે કદાચ આ જન્મમાં મોટા વિદ્વાન પણ બની જશો, બરાબર, મોટા સાયન્ટિસ્ટ પણ બની જશો અને ખૂબ સારી સારી શોધો કરશો મનુષ્યો માટે, કદાચ ભૌતિક જીવનને સુધારવા માટે, પણ તો પણ ફાયદો શું છે? બ્રહ્માજી પ્રભુપાદ તો બહુ ક્લિયરલી કે છે કે કદાચ બહુ પુણ્ય કરશો, બહુ દાન કરશો અને અલ્ટિમેટલી કદાચ તમે બ્રહ્મા પણ બની જશો, ઇન્દ્ર પણ બની જશો, તો પણ બેનિફિટ શું છે? શું ફાયદો છે? કઈ ફાયદો નથી. ફરીથી જન્મ થવાનો છે, એ જ ચક્કરમાં ફરવાનું છે. તો મનુષ્ય જીવનનો જે મહત્વનો ઉદ્દેશ્ય છે એ પરિપૂર્ણ થવો જોઈએ. ભગવદ્ ગીતા તમે બધા આજે 11મા અધ્યાયમાં તમે આવો છો તો હવે તમને તમારા જીવનનો ઉદ્દેશ્ય ખબર પડી જવી જોઈએ કે શું ઉદ્દેશ્ય છે, બરાબર. બાકી ભગવદ્ ગીતા વાંચીને આપણા મતલબનું અંદરથી લઈ લઈએ, જેમ ઘણા બધા માણસોએ કરેલું છે. ઘણા બધા માણસોએ ભગવદ્ ગીતા ઉપર ભાષ્ય પણ લખેલા છે, બરાબર, ટીકાઓ લખેલી છે. તો પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે ભગવદ્ ગીતા એવો દુનિયાવી ગ્રંથ નથી. દુનિયાવી એટલે કે એવો ભૌતિક ગ્રંથ નથી, કે આ બાયોલોજી નથી, કે આ ફિઝિક્સ નથી, કે આ મેથ્સ નથી, કે એમાં તમે તમારા એડ કરી અને એને અપડેટ કરી શકો. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ હતો, એને એડ કરીને હવે બીજા સાયન્ટિસ્ટ આવે તો એનું ખંડન કરે કે ભાઈ નહીં, આ ખોટું હતું, બરાબર છે. જેમ કે મોબાઈલમાં નવા નવા વર્ઝન આવે તો ભાઈ પેલા કહેવાય 2G ટેકનોલોજી હતી તો 2G ટેકનોલોજીનું ખંડન કરે. જે સાયન્ટિસ્ટ એની શોધ કરી હતી, નવો કોઈ સાયન્ટિસ્ટ અપડેટ કરે છે કે 5G છે તો એનું ખંડન થઈ ગયું, ભાઈ પેલા વાળી ટેકનોલોજી કામમાં નથી આવતી. તો ભગવદ્ ગીતા એવું નથી. ભગવદ્ ગીતામાં શબ્દશ ભગવાન જે કહે છે એ જ 12 કરોડ વર્ષથી જે વિવસ્વાનને આપેલું છે, શબ્દશ જ્ઞાન હોવું જોઈએ. તો આ દુનિયાવી ગ્રંથ નથી કે મારા તમારા જેવો કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચીને એમ કે નહીં આ શ્લોકમાં મને આવું લાગે છે એટલે આનો અર્થ આ થવો જોઈએ. નેવર એન્ડ એવર. એટલે આપણે ભગવદ્ ગીતા યથારૂપને ફોલો કરીએ છીએ. પ્રભુપાદજી છે એ ભગવાન એક્ઝેક્ટલી શું કહેવા માંગે છે, એક્ઝેક્ટલી એ શબ્દશ લખે છે, શબ્દશ. અને ભક્તિ, ભગવદ્ ગીતાનું ઇસેન્સ છે ભક્તિ, ભગવાનને શરણાગત થવું. આ ઇસેન્સ છે એ આપણને આપે છે અલ્ટિમેટલી. ઘણા બધા ભગવદ્ ગીતા ફોલો કરે છે, આખા સંપ્રદાય ભગવદ્ ગીતાને ફોલો કરતો હોય, પણ ભગવદ્ ગીતાનો ઇસેન્સ શું છે? ભગવદ્ ગીતા વાંચીને એનો સાર શું છે? શરણાગત થવું, ભગવાનની સેવા કરવી, જે આપણને સલાહ આપતા નથી. ઘણી બધી જગ્યાએ મેં જોયું છે આપણને સલાહ નથી આપતા, ઉલટાનું આપણને કર્મ કરો આવી સલાહ આપવામાં આવતી હોય છે. જ્યારે કર્મ છે બાંધે છે, સકામ કર્મો છે આપણને બાંધે છે. ઓકે, આગળ વધીએ. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે. એ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. આપણે ભગવાને વિરાટ સ્વરૂપ બતાવ્યું તો અર્જુનજી કહે છે કે આ જોઈને ઘણા બધા વ્યથિત થાય છે. થાય ને, કારણ કે ખૂબ મોટું વિરાટ સ્વરૂપ છે. અમુક તો એમાં ભયંકર સ્વરૂપ પણ છે, અમુક સૌમ્ય સ્વરૂપ છે. સાથે સાથે તમે જો દાંત બહાર નીકળેલા, એ સૌમ્ય સ્વરૂપ કહેવાય કે વિરાટ સ્વરૂપ પણ છે, ભયંકર સ્વરૂપ પણ છે. તે જોઈને ઘણા વ્યથિત થાય. હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા, મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું અને ન તો મારું માનસિક સંતુલન જાણી શકું છું. એ સર્વવ્યાપી વિષ્ણુ, અહીંયા કેમ વિષ્ણુ નામ લેતા હશે? વાય? અને પહેલા પણ મેં આ પ્રશ્ન પૂછેલો હતો કે અમુક જગ્યાએ વિષ્ણુ નામ આવે છે અને અમુક જગ્યાએ ભગવાન એમ કે છે કે મામેકમ શરણં વ્રજ, મને એટલે કે કૃષ્ણને. અમુક જગ્યાએ ભગવાન પોતે પણ કહે છે કે વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ કરવો જોઈએ. આપણે જોયું હતું, બરાબર ને, 3જા અધ્યાયની અંદર જોયું હતું કે કોઈ પણ કર્મ છે વિષ્ણુ પ્રીત્યાર્થે યજ્ઞ સ્વરૂપે કરવું જોઈએ. તો ત્યાં ભગવાન વિષ્ણુ નામ વાપરે છે. અહીંયા અર્જુન એમ કે છે કે સર્વવ્યાપી વિષ્ણુ. વાય? હરે કૃષ્ણ. કોઈ આનો આન્સર આપી શકશે? અહીંયા કેમ એવું ના લખે કે હે સર્વવ્યાપી ગોવિંદ, હે સર્વવ્યાપી કેશવ, હે સર્વવ્યાપી માધવ? આની પહેલા તો અર્જુન આવું જ કે છે દર વખતે. અહીંયા વિષ્ણુ કેમ કે છે? યસ પુનિતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. કારણ કે કૃષ્ણ છે શાશ્વત સ્વરૂપ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ છે એ વિષ્ણુ શાશ્વત સ્વરૂપ છે, એટલા માટે વિષ્ણુ એવો શબ્દ વાપરે છે. એનામાંથી જ બધા દેવતાઓનો ઉદ્ભવ થયો છે અને બધાનું એટલે કૃષ્ણ છે વિષ્ણુ માંથી વિષ્ણુ આવે શબ્દ છે એટલે વાપરે કે વિષ્ણુ છે કૃષ્ણ માંથી આવે છે? નહીં, કૃષ્ણ છે વિષ્ણુ માંથી આવે છે. વિષ્ણુ તો મેઇન દેવતા છે, એમાંથી બધા એના એ ખોટું છે. એ કન્સેપ્ટ હજી ક્લિયર કરવાનો છે. મેં તમને આની પહેલા પણ સમજાવેલું હતું. હું વારંવાર કહું છું કે ઓરિજિનલ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ ઇઝ લોર્ડ કૃષ્ણ.
કૃષ્ણમાંથી આવે છે. મેં તમને આની પહેલા પણ કીધું હતું, કૃષ્ણમાંથી પહેલો વિસ્તાર બલરામજી થાય છે, બલરામજી એનો વિસ્તાર કરે છે સંકર્ષણ, સંકર્ષણજી એનો વિસ્તાર કરે છે ફરીથી સંકર્ષણ, અને પછી વિષ્ણુ આવે છે, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ ને શિરોદક્ષાય વિષ્ણુ, પછી વિષ્ણુ આવે છે. વિષ્ણુ એ ઓરિજિનલ પર્સનાલિટી ઓફ ગોડેડ નથી, એ ભગવાનનો પોતાનો પૂર્ણ અંશ છે, પૂર્ણ વિસ્તાર છે. પણ ઓરિજિનલ કોણ છે? સોર્સ કોણ છે? સોર્સ કૃષ્ણ છે, વિષ્ણુ નથી. એટલે આપણા બૈકે મંદિરમાં વિષ્ણુની મૂર્તિ નથી, કૃષ્ણની મૂર્તિ છે. બ્રહ્માજી કહે છે ગોવિંદમ, બરાબર બરાબર. તો ભગવાન તો કહેવાય કે ઈશ્વર પરમ કૃષ્ણ. બ્રહ્માજી શું કહે છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદમ, બરાબર, સર્વ કારણ કારણમ. ગોવિંદ તમે અનાદિર આદિર છો, વિષ્ણુ તમે અનાદિર આદિર નથી. અહીં કે છે વિષ્ણુ છે એમનો વિસ્તાર છે. ત્યારે આપણે બધાને જ્યાં સુધી ભગવદ ગીતા બરાબર સમજતા નથી, ભાગવતમ નથી સમજતા, ત્યાં સુધી આપણને બધા, તમને એકચ્યુઅલી મને પણ એવું હતું કે વિષ્ણુમાંથી બધા દેવી દેવતાઓ આવે છે. પેલા તો મને એવું જ હતું કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ 3 દેવ છે અથવા 3 ભગવાન છે, અને એમાંથી બધો વિસ્તાર થાય છે. પણ એ તો ગુણા અવતારનો છે એક વિસ્તાર આવે, કૃષ્ણજીનો બહુ પછીનો વિસ્તાર આવે છે, જે ભૌતિક જગતમાં ભગવાન પોતાનો વિસ્તાર કરે છે. ભગવાનનો આધ્યાત્મિક ઓરિજિનલ જે અવતાર છે, ઓરિજિનલ એનું ફોર્મ છે, એ કૃષ્ણ છે. કૃષ્ણ છે એટલે કૃષ્ણ અવતાર પણ છે અને કૃષ્ણ અવતારી પણ છે. જ્યારે ફરીથી કૃષ્ણ આવે છે ધેટ ઇઝ અવતાર, અને અવતારી એટલે બધા અવતારો કૃષ્ણમાંથી આવે છે. પછી વેદવ્યાસજી હોય તો ભલે, અને શિવજી હોય તો પણ ભલે. તમો ગુણ અધિષ્ઠાતા દેવ શિવજી છે, ભગવાનનો ગુણ અવતાર છે, અને ભક્ત અવતાર પણ કહી શકાય. શિવજી ખૂબ ભક્તિ કરે છે તો ભક્ત અવતાર પણ કહી શકાય. સેમ બ્રહ્માજી છે એ કૃષ્ણનો રજોગુણી એક્સપાન્શન છે. તો આ કન્સેપ્ટ હવે ક્લિયર થવો જોઈએ. ઓરિજિનલ ફોર્મ ઇઝ કૃષ્ણ, લોર્ડ કૃષ્ણ, નન અનધર, બરાબર, બીજું કોઈ નહીં, ઓનલી કૃષ્ણ. એટલે ભગવાન કહે છે કે મામેકમ શરણમ વ્રજ. અહીંયા વિષ્ણુ એટલા માટે કે છે કે અહીંયા વાત થઈ છે ભૌતિક જગતની. સર્વવ્યાપી વિષ્ણુ જે ભૌતિક જગતમાં શિરોદક્ષાય વિષ્ણુ તરીકે તમે સર્વવ્યાપી છો, એક તો એ રીતના એ વિષ્ણુ કે છે. અને જ્યારે જ્યારે અર્જુન અથવા કૃષ્ણ ઐશ્વર્યની વાત થતી હોય ત્યારે વિષ્ણુ, જ્યારે સમર્પણની વાત થતી હોય, કહેવાય કે કર્મોનું સમર્પણ કરવાનું હોય, કર્મયોગનું સમર્પણ કરવાનું, ત્યારે વિષ્ણુ. પણ જ્યારે જ્યારે ભક્તિની વાત આવે છે, ભક્તિની વાત આવે છે, જ્યારે જન્મ મૃત્યુમાંથી છૂટવાની જ્યારે વાત આવે છે, ત્યારે ભગવાન ક્લિયરલી કે છે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. મામેકમ, મને, કૃષ્ણને અનન્ય ભક્તિ જોઈએ. ભગવાન કે કોની? કૃષ્ણની, નહીં કે વિષ્ણુની. કૃષ્ણ, કારણ કે વિષ્ણુ એનું એક્સપાન્શન છે. તમે મૂળમાં પાણી રેડો, કૃષ્ણ ઇટ્સ મૂળ, રૂટ છે. આ વસ્તુ આપને ખ્યાલ આવી જોઈએ. આ કન્સેપ્ટ જરૂરથી ક્લિયર થવો જોઈએ, તો જ આપને ખબર પડે. નહીતર આપણે હજી એમ કહીએ કે નહીં ઓરિજિનલ ફોર્મ એ વિષ્ણુ છે અથવા બ્રહ્મા છે અથવા મહેશ છે, નહીં, તો આપણે ભગવદ ગીતા બરાબર નથી સમજ્યા. એનો મતલબ એવો કે તમને ભગવદ ગીતાના એક એક શબ્દ ઉપર હજી વિશ્વાસ નથી. એટલે એ કૃષ્ણ શિવ ભજ હોય કે બ્રહ્માજી હોય, ધ્યાનમાં બેઠા બેઠા તો કૃષ્ણનું ધ્યાન કરે છે. એ તો ખબર હતી કે ધ્યાનમાં બેસે ત્યારે રટણ તો કૃષ્ણનું જ કરે છે. શિવજી એક્ઝેક્ટલી, શિવજી છે એ મહાન યોગી, મહાન તપસ્વી છે, કૈલાસ ઉપર બેઠા છે. કોનું ધ્યાન કરે છે? શ્રીરામની લીલાઓ અને કૃષ્ણજીની લીલાઓ. પાર્વતીજી એકવાર પરીક્ષા કરે છે, તમને આ ઘટનાની ખબર છે ને? પાર્વતીજી ને પણ ડાઉટ હોય છે કે ભાઈ તમે તો દેવોના દેવ છો, દેવોના દેવ મહાદેવ, બરાબર, તમે કોનું ધ્યાન કરો છો? સતત તમે યોગ, તમારે શું કરવાની જરૂર છે? તપ કરવાની. તમારા માટે બીજા તપ કરે ને, તમે શું કામ તપ કરો છો? તમે કોનું ધ્યાન કરો છો? ત્યારે શિવજી કહે છે હું મારા ભગવાન શ્રી રામનું તપ કરું છું, હું મારી ભગવાનની લીલાઓમાં આનંદ આસ્વાદન લઉં છું. ત્યારે પાર્વતી કહે છે કે ભાઈ એ રામ કોણ છે? મને પણ દર્શન કરાવો, મને પણ દર્શન કરાવો, મારે પણ જોવા છે તમે જેનું ધ્યાન કેવા છે. તો તરત શિવજી દિવ્ય દ્રષ્ટિ આપે છે અને જોવે છે. કોને જોવે છે? શ્રીરામને. હવે એ સમય એવું હોય છે કે શ્રીરામ છે એ સીતા માતા છે એમનું હરણ થઈ ગયું હોય છે, રાવણ લઈ ગયું હોય છે, અને શ્રીરામ છે એ જંગલની અંદર સીતે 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 કરતા વિલાપ કરતા હોય છે, માનવ લીલા કરતા હોય છે ભગવાન, બરાબર. શ્રીરામ, પાર્વતીજી જોવે છે એને એમ થાય છે કે ભાઈ આ કેવા ભગવાન છે? એક સ્ત્રીના વિરહની અંદર સીતે સીતે કરીને વિલાપ કરે છે. આ કેવા ભગવાન? આ થોડી ભગવાન હોય, લાવજો પરીક્ષા કરવા દે. શિવજી ત્યાંથી થોડા દૂર જાય છે
તો પાર્વતીજીને વિચાર આવે છે કે લાવ હું આમની એક્ઝામ લેવા દે, આ ભગવાન છે ખરેખર, ઓરિજિનલ ફોર્મ છે, આ કૃષ્ણ છે, રામ છે, કોણ છે? તો જાય છે અને સીતાજીનું રૂપ લઈને જાય છે. એને એમ કે શિવજી ઓળખે છે કે નહીં. શિવજી ઓળખી જશે, સોરી શ્રીરામ ઓળખી જશે, બરાબર, તો એ ભગવાન છે. અને જો નહીં ઓળખે તો એ સામાન્ય માણસ છે. સામાન્ય માણસ મને ના ઓળખી શકે. તો પાર્વતીજી સીતાજીનું રૂપ લઈને જાય છે અને ઉભા રહે છે શ્રીરામ ને લક્ષ્મણજીની સામે. તો તરત શ્રીરામ છે હાથ જોડે છે કે માતાજી તમે એકલા આવ્યા છો, મહાદેવ નથી આવ્યા, કેમ આજે એકલા આવ્યા છો? તરત પાર્વતીજીને ખબર પડે છે કે નહીં, આ જ છે ઓરિજિનલ પર્સનાલિટી ઓફ ગોડ શ્રી કૃષ્ણ, સ્વયં શ્રી રામ છે, બરાબર. પછી શિવજી છે એ કહેવાય કે ખૂબ ક્રોધિત થાય છે કે તમે એ દેવીનું રૂપ લીધું છે કે જેને હું મારી માં માનું છું. સીતા, રાધાજી, બરાબર, તમે એ દેવીનું રૂપ લીધું છે કે જેને હું મારી માં માનું છું. એટલે આજથી હું તમને તમારો વમાંગી થવાનો અધિકાર છે હું તમને આપતો નથી. શિવજી પછી ક્યારેય પાર્વતીજીને બાજુમાં બેસવાનો અધિકાર નથી આપતા. પાર્વતીજી જુદા બેસે, શિવજી જુદા બેસે. આવા ભક્ત હતા શિવજી. આ બધું આપને ખ્યાલ હોવો જોઈએ. આપણે શિવ ભક્ત હોઈએ પણ આપણને આ ડિટેલની ખ્યાલ જ નથી હોતી. ખરેખર આપણે જેને ભગવાન માનીએ છીએ એ કોની પૂજા કરે છે. એટલે ઘણી વાર કન્ફ્યુઝન હોય કે જયારે શ્રીરામ આવે તો એ શિવની પૂજા કરે, રામેશ્વર, બરાબર, રામેશ્વરની સ્થાપના કરે છે. તો ઘણા બધા એમ કે ભાઈ તો શિવજીની પૂજા કેમ કરે છે? અરે ભગવાન છે એને ભક્તની પૂજા કરે, એમાં કોઈ નવીનતા નથી. ભગવાન છે એના ભક્તની પૂજા હંમેશા કરે. ભગવાન તો બહુ ક્લિયરલી કહે છે યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ. ભગવાન ભગવદ ગીતામાં કહે છે જે મને જેવી રીતના ભજશે ને એવી રીતના હું એને ફળ આપીશ ને એવી રીતના હું એને ભજીશ. એમાં કોઈ શંકા નથી. ભગવાન છે, કૃષ્ણ છે, અર્જુનના સારથી બને છે. તમને ખબર છે એમાં કેટલી બધી તકલીફ પડે સારથી બનવામાં, બરાબર. સારથી આગળ હોય અને જે અર્જુનજી પાછળ હાથમાં બાણ હોય. હવે રથને આ બાજુ લઈ જાવો કે આ બાજુ લઈ જાવો કે સીધો લઈ જાવો અથવા ઉભો રાખવો, એ કોણ કહેશે? અર્જુનજી કહેશે, બરાબર. પણ અર્જુનજી કહેશે તો કૃષ્ણજીને સંભળાશે નહીં, કારણ કે આજુબાજુમાં તો ખૂબ કોલાહલ છે, મૃત્યુની ચીખો સંભળાઈ રહી છે, બરાબર. બધા મૃત્યુ, બરાબર, છેલ્લી ચીસો પાડતા હોય છે, મરતા હોય છે બધા. એ ચીસોમાં અર્જુન બોલે કૃષ્ણને ના સંભળાય. તો ટેકનિક કઈ હતી? સારથીને રથને આમ લઈ જાઓ આમ લઈ જાઓ, એની ટેકનિક કઈ હતી? એ સમયે એવું હતું કે જે ઉભા હોય અર્જુનજી, એનો જે પગ છે ને, પગ એ આ બાજુ મારે અથવા આ બાજુ કેવા અડાડે એટલે આ બાજુ રથ લઈ જવાનો, આ બાજુ અડાડે એટલે આ બાજુ રથ લઈ જવાનો, વચ્ચે અડાડે તો સીધો લઈ જવાનો, વચ્ચે અડાડીને રાખે તો રથને ઉભો રાખવાનો. તો આ કૃષ્ણ છે 18 દિવસ સુધી અર્જુનની લાતો ખાય, બરાબર. તો એ કૃષ્ણ છે, એના ભક્તોની લાતો ખાય. એ ઓરિજિનલ પર્સનાલિટી ઓફ ગોડ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ એ શ્રી કૃષ્ણ. તો એ શિવજીની પૂજા કરે, એમાં કઈ નવીનતા નથી. અર્જુનની લાતો ખાતા હોય ભગવાન, તો શિવજીની પૂજા કરે. શિવજી એના મહાન ભક્ત છે અને ભગવાનને એના ભક્તોને ગ્લોરીફાય કરવું ખૂબ ગમે. ભગવાન એક સેકન્ડમાં યુદ્ધ પૂરી કરી શકે એમ હતા, છતાં અર્જુનને કહે છે કે તું યુદ્ધ કર અને લડ, બધાને મારી નાખ. મેં બધાને ઓલરેડી મારી નાખ્યા છે, પણ તું નિમિત્ત બન અને યશને અર્જિત કર. તું શું કામ? ભગવાનને ગમે છે એના ભક્તને ગ્લોરીફાય કરવો. તો ઘણી વખત શ્રી કૃષ્ણ છે એ રામ સ્વરૂપે આવે છે તો શિવજીની પૂજા કરે છે, એમાં કઈ ખોટું નથી, એમાં કઈ નવીન નથી. ભગવાન એના ભક્તોની પૂજા કરે. યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ. ભગવાન પોતે ભગવદ ગીતામાં કહે છે. એટલે આ આપણે સમજવું જોઈએ. હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત, આપને આકાશના સ્પર્શ કરતા મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલા જોતા ભયથી મારું મન વિચલિત થાય છે. ન તો મારું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો મારું માનસિક સંતુલન. ભગવાન કાંઈ જળવાતું નથી, બરાબર. તો હવે ભગવાન કહે છે કે હવે ઉઠો, લડવા માટે તૈયાર થાવ અને યશ અર્જિત કરો. આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કરો. ભગવાન કહે છે જીતવા શત્રુન ભુંક્સ્વ રાજ્યમ સમૃદ્ધમ તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ. ઉભો થા અને તું યશને અર્જિત કર, બરાબર. આ બધા મારા દ્વારા પહેલા જ મરી જઈ ચૂક્યા છે. ઓલરેડી ગેમ સેટ છે અર્જુન, બધું ગેમ સેટ છે, બધાને મારી નાખ્યા છે, તારે ખાલી યશ લેવાનો છે. બધા એમ કે નહીં, અર્જુન તો મહાબાણાવાળી હતો, બરાબર. અને હે સવ્ય સાચી, તમે તો યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકો છો. ભગવાન કહી દે છે અર્જુનને, તું ખાલી નિમિત્ત છો, બરાબર. તું બધું વિચારે છો, આને નથી મારવાનું, તેને નથી મારવાનું, મારા દાદા છે, મારા ગુરુ, એ ઓલરેડી બધાને મેં મારી નાખ્યા છે. બોલો તારે મારવા છે કે નહીં? હવે મારી નાખ બધાને.
સવ્ય સાચી એટલે શું? સવ્ય સાચી એમ ભગવાન કહે છે અહીંયા. સવ્ય સાચી એટલે શું? બંને હાથોથી બાણ ચલાવી શકે છે અર્જુન. એક્ઝેક્ટલી, યસ. અર્જુનજી છે એટલા મોટા બાણાવળી હતા કે એ બંને હાથે કહેવાય તીર છોડી શકે, બાણ ચલાવી શકે. મને ક્લિયરલી કહે છે, બરાબર. અહીંયા જે ભગવાન છે એ એનું કાળનો બીજો એંગલ છે એ આપણને કહે છે. આની પહેલા ભગવાને હમણાં કીધું કે હું કાળ બનીને બધાનો નાશ કરવા માટે આવી ગયો છું. અહીંયા પણ ભગવાન કહે છે કે મેં બધાને મારી નાખ્યા છે. તો કાળનો બીજો એંગલ, કાળનો એક અર્થ આપણે ચોથા અધ્યાયના શરૂઆતમાં જોયું હતું, ટાઈમલાઈન જોયું હતું. બ્રહ્માજીના કહેવાય આયુષ્યના સાપેક્ષમાં આપણે સમયને જોયો હતો કે કેટલો કળિયુગની અવધિ છે, કેટલી કળિયુગની અવધિ છે. હરે કૃષ્ણ, કળિયુગ કેટલો લાંબો છે? કોણ કે? 4,32,000. 4,32,000 વર્ષ. ઓકે, યસ. દિવ્ય યુગ કોને કહેવાય? ડોક્ટર ધર્મિષ્ઠા માતાજી, દિવ્ય યુગ કોને કહેવાય? જિજ્ઞા સંઘવીજી, જિજ્ઞેશ દરબારજી તો આઈ થિંક બીજી છે આજે. જીમીજી, દિવ્ય યુગ કોને કહેવાય? જીમી માતાજી, ખ્યાતિ રાણીંગાજી, કોઈક તો અનમ્યુટ કરો. 4 યુગ ભેગા મળે એટલે દિવ્ય યુગ કહેવાય. યસ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલયુગ. કલયુગ, એક્ઝેક્ટલી. ચારેય યુગનો સરવાળો મારો તો એ એક દિવ્ય યુગ થાય છે. બરાબર છે, એક્ઝેક્ટલી સાચી વાત છે. અને કળિયુગનો કેટલો સમય જતો રહ્યો છે? અજય થાનકીજી, હરે કૃષ્ણ. 5,000 વર્ષ. 5,000 વર્ષ જતા રહ્યા છે. હજી 4,27,000 વર્ષ બાકી છે. એટલે અહીંયા કાળનો બીજો એંગલ છે. કાળ એટલે સમય પણ થાય અને કાળ એટલે વિનાશ પણ થાય. એટલે અહીંયા આપણને બીજો એંગલ આપણને બતાવે છે. ભગવાન કહે છે બધાને મારી નાખ્યા છે, બરાબર. બધી ગેમ સેટ છે, બરાબર. તો તું કહેવાય કે યુદ્ધ કર અને બધાને મારી નાખ. મયે વેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્ર ભવ્ય સવ્ય સાચ છે. તો આ સંદેશ છે ખાલી અર્જુનજી માટે નથી. નિમિત્ત પાત્ર શબ્દ અહીંયા વાપરે છે અને યુદ્ધ કર ખાલી અર્જુનજી માટે નથી, આપણા બધા માટે છે. અત્યારે સમાજમાં કંઈક સામાન્ય મુશ્કેલીઓ આવે અથવા બાળકોને અત્યારે મા બાપ એટલું બધું પ્રેશર આપે કે એજ્યુકેશનમાં થોડીક તકલીફ પડે તો બાળક સુસાઇડ કરી લે, અથવા બાળક ડિપ્રેશનમાં જતું રહે, બાળક સ્ટ્રેસમાં જતું રહે. ઘણી બધી એને ટ્રીટમેન્ટો ચાલે. 12 સાયન્સની એક્ઝામ પછી અથવા એક્ઝામ પહેલા સાયકોલોજીસ્ટના ક્લિનિકની અંદર બાળકનું કાઉન્સેલિંગ ખૂબ થાય. એઝ અ ડોક્ટર તરીકે મને ખબર છે કે બાળકોનું કાઉન્સેલિંગ ઘણું બધું કરાવવા આવતા હોય છે. મા બાપ ખૂબ પ્રેશર નાખે, ભણવું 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 ભણવું, બરાબર છે. એક મર્યાદા સુધી એ બરાબર છે, પણ એની લિમિટ પણ જોવી જોઈએ. અને બીજું તમારે તમારા બાળકોની કેપેસિટી પણ જોવી જોઈએ અને એ પણ જોવું જોઈએ કે તમારા બાળકોનું ખરેખર સ્કિલ ક્યાં છે, બરાબર. આપણે એ નથી જોતા. આપણે તો ગાડરિયા પ્રવાહમાં જ ચાલીએ છીએ. બાજુવાળાનો છોકરો ડોક્ટર બને છે એટલે મારો છોકરો છોકરી ડોક્ટર બનવા જોઈએ, બરાબર. તો આવી જે મુશ્કેલીઓ આવે છે આ યુદ્ધના સમય છે. બાળકો માટે યુદ્ધથી એ કહેવાય વિશેષ નથી. 12 સાયન્સની એક્ઝામ, 10th એક્ઝામ યુદ્ધ છે. તો ભગવદ્ ગીતા વાંચે જે બાળક, એને ધીમે ધીમે ખ્યાલ આવે, એ સમજતા જાય કે ભાઈ ઓલરેડી ગેમ સેટ છે. મારે તો ખાલી યુદ્ધ કરવાનું છે, મારે ફળ ઉપર ફોકસ નથી કરવાનું. ફળ છે એ ભગવાન મને સેટ કરી આપશે, બરાબર. હું જે રીતના ભગવાનને ભજીશ મને ભગવાન એ રીતનું ફળ આપશે. જે રીતના હું કર્મ કરીશ એ મુજબનું ફળ મને આપશે. મારે ચિંતા કરવાની જરૂર નથી. એટલે ભગવાન કહે છે કે લડવાનું છે, બરાબર. મેં બધાને પહેલેથી મારી નાખ્યા છે. ભગવાન કહે ચિંતા નહીં કરો, મારા શરણે આવો, તમારા બધા પાપને હું હરી લઈશ. નિમિત્ત માત્ર છો તમે બધા. હું અત્યારે જે કંઈ કરું છું હું નિમિત્ત છું, બરાબર. અત્યારે મને 2 કલાકનો રોજ સમય મળી જતો હોય ક્લાસ લેવાનો, એની પ્રિપેરેશન માટેનો મને સમય મળી જતો હોય તો એ હું નિમિત્ત માત્ર છું. પણ ભગવાન કહે છે કે તું ક્લાસ લે અને તું યશ અર્જિત કરે. દદામી બુદ્ધિયોગમ, બુદ્ધિયોગ હું તને આપીશ. તારે ખાલી ઝૂમ ચાલુ કરવાનું છે ને બેસી જવાનું છે. તારે ચિંતા નથી કરવાની. તું નિમિત્ત બનને, હું તને યશ અપાવીશ. તો આ ખ્યાલ આવવો જોઈએ કે આ જે કઈ જ્ઞાન છે એ કૃષ્ણજીની કૃપાથી આવે છે. જે કઈ સમય સંજોગો, જે કઈ સગવડતા થાય છે એ એમની જ કૃપાથી થાય છે. બાકી ઘણા બધા કરોડો અબજો જીવો છે જેના હાથમાં ભગવદ્ ગીતા આવતી પણ નથી. અને જો આપણે ભગવદ્ ગીતાનો 1.5 કલાકનો કહેવાય ક્લાસ એટેન્ડ કરી શકીએ ને હું ક્લાસ લઈ શકું તો આપણે બધા ખૂબ ભાગ્યશાળી છે, ખૂબ પુણ્યશાળી આત્માઓ આપણે છીએ કે આપણે કૃષ્ણને જાણવાનો આપણને મોકો મળ્યો છે. ક્યારેય આમાંથી પાછે કે પીછેહટ કરવાની નહીં, ક્યારેય નહીં.
કઈ પણ ડાઉટ હોય તો મને પૂછવાનો. મેં કાલે કીધું હતું કે ડાઉટ, સંશય ક્યારે મનમાં નહીં રાખતા. સંશય શ્રદ્ધાને ખતમ કરશે, અને માયા છે એ જ તમારા મગજમાં ડાઉટ લઈ આવશે. કારણ કે માયાને એના કહેવાય ને કે એના કસ્ટમરને ઘટાડવા નથી, એટલે તમારા મગજમાં ઘણા બધા ડાઉટ નાખશે, બરાબર. અને એ ડાઉટ નાખશે, પછી ડાઉટ ક્લિયર નહીં થાય એટલે માયા જીતી જશે અને તમે હારી જશો. તમને એવું લાગશે કે મેં ભક્તિને છોડી દીધી, કે મેં કૃષ્ણજીનું શરણ છોડી દીધું. નહીં, તમે નથી છોડ્યું, તમને છોડાવી દીધું છે માયાએ. તો જ્યારે કૃષ્ણની ભક્તિમાં આવીએ ત્યારે પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે કે તમે જંગ છેડી દીધો છે, તમે યુદ્ધ જાહેર કરી દીધું છે માયાની સામે. તો આ યુદ્ધમાં આપણે લડવાનું છે, ભગવાન કહે છે, બરાબર. આપણે નિમિત્ત માત્ર છીએ, પણ લડવાનું ચાલુ રાખીશું, શરણમાં રહીશું, તો ભગવાન કહે છે યશ હું અપાવીશ, તને ચિંતા ના કરીશ. ઓકે, તમે બધા પણ આ સેવા કન્ટિન્યુ રાખજો. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે ગણાઈ ચૂક્યા છે. ભગવાન કહે છે દ્રોણ, બરાબર. દ્રોણ, બરાબર, તમને બધાને ખબર છે કે જ્યાંથી બધી શક્તિનો સ્ત્રોત છે પાંડવો કૌરવોનો, એ દ્રોણ છે. ગુરુ દ્રોણ, જેને બધાને શીખડાવ્યું છે જે કઈ વિદ્યાઓ, એનો સોર્સ દ્રોણ છે. કેટલા શક્તિશાળી હશે. ભીષ્મ ઈચ્છા મૃત્યુનું વરદાન લઈને જન્મે છે ભીષ્મ, કારણ કે જે 8 વસુ હોય છે એમાં 8મા વસુ હોય છે, એને શ્રાપ મળે છે ઋષિ વશિષ્ઠનો, બરાબર. એમની ગાયો ચોરવામાં આમનો હાથ હોય છે ભીષ્મનો, ગાયો ચોરી જાય છે, બરાબર, એમની પત્ની માટે. તો ઋષિ વશિષ્ઠ શ્રાપ આપે છે કે જાઓ તમે એક વખત ભૌતિક જગતમાં તમારો જન્મ થશે, બરાબર. 8 વસુને મોકલે છે, પણ જે મેઇન કાર્ય કરતા જે ચોરી કરવામાં હોય છે એ ભીષ્મદેવ હોય છે, બરાબર. 8મા વસુ, આઈ થિંક એનું નામ પ્રભાસ છે, બરાબર. તો ડિસ્કાઉન્ટ માગે છે કે ભાઈ હે ગુરુદેવ, હે ઋષિ, તમે તો ખૂબ દયાના સાગર છો, કંઈક ડિસ્કાઉન્ટ કરો, કંઈક કૃપા કરો, કંઈક કૃપા કરો, બરાબર. તો કે છે કે સારું, મેઇન રોલ જેનો છે ને એને લાંબુ જીવન જીવવું પડશે ને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, અધર્મની સાઈડ રહી અને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, બરાબર. અને બાકી બધા જે 7 વસુઓ છે એનું જન્મતા વેત મૃત્યુ થશે, બરાબર. તો ભીષ્મ પહેલા એના બીજા 7 ભાઈઓ હતા. ગંગા માતા છે એમના 8 પુત્રો હતા. 7 પુત્રો છે એ જન્મતા વેત મૃત્યુ પામે છે. ખૂબ લાંબી સ્ટોરી છે, બરાબર. ભીષ્મદેવને ઈચ્છા મૃત્યુનું વરદાન મળે છે. શું કામ મળે છે? હેરાન થવાનું હતું એને, ખૂબ લાંબુ જીવવાનું હતું, એની સામે વિનાશ જોવાનું હતું, કારણ કે પાપ કર્મ થઈ ગયું હતું ને, બરાબર. તો આવા ભીષ્મ છે, ઈચ્છા મૃત્યુ. એને એક તિમિંગલા નામની ફીસ આવે, 800 માઇલ લાંબી ફીસ હોય એ સમય, તો એ બધી ફીસ હતી લાંબી લાંબી. તો ભીષ્મની અંદર એટલું બળ હતું કે એ ફીસને પકડીને ગળામાં વીંટી શકે, એટલી તાકાત હતી ભીષ્મની અંદર. એ ભીષ્મ છે, બરાબર, કે એની ઈચ્છા વગર તો એને કોઈ મારી પણ ના શકે, કોઈ પણ શક્ય નથી. આવા ભીષ્મ. જયદ્રથ, બરાબર, બનેવી હોય છે, બરાબર. કર્ણ, મહારથી કર્ણ, બધા કર્ણને તો ઓળખો જ છો. સહસ્ત્ર કુંડલ નામનો રાક્ષસ હતો પૂર્વજન્મમાં, પણ આપણી સિરિયલો વાળા કર્ણને કહેવાય ને હીરો બનાવે. આહા, મોટો દાનવીર હતો, પણ એની અંદર જે દાનનો જે ગુણ જે હતો એ સૂર્યદેવનો ગુણ હતો, એ કર્ણનો નહોતો, બરાબર. જો ખરેખર એ મહાત્મા હોય, ખરેખર એ દાની હોય, તો એ અધર્મની સાઈડ ના હોય. એને બુદ્ધિ ચાલવી જોઈએ કે દુર્યોધન છે અધર્મ કરે છે, બરાબર, છતાં એ મિત્ર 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 કરે છે, બધા અધર્મમાં એ સાથ આપે છે, દરેક અધર્મ, બરાબર. ઇવન દ્રૌપદીજીનું વસ્ત્ર હરણ થાય છે, એમાં સૌથી મોટો રોલ છે એ કર્ણનો હોય છે, બરાબર છે. અધર્મી હતો, અસુર હતો, ઘણા બધાને કર્ણ પ્રત્યે થોડીક સહાનુભૂતિઓ હોય છે. નહીં, કર્ણ છે એ રાક્ષસ હતો, સહસ્ત્ર કુંડલ નામનો રાક્ષસ હતો, અને એનો કહેવાય નેક્સ્ટ બર્થ થાય છે એઝ એ કર્ણ તરીકે. સૂર્ય અને કર્ણનું કોમ્બિનેશન હોય છે, તો એની અંદર જે કઈ આસુરી પ્રવૃત્તિઓ છે એ બધી કર્ણની એના જે પૂર્વજન્મોની હતી. સારી જે કઈ એની પ્રવૃત્તિઓ છે એ સૂર્યદેવની કૃપાથી હતી એનામાંથી, બરાબર છે. તો આવા કર્ણ હતા, મહારથી, પરશુરામના શિષ્ય હતા, બરાબર. હવે કોઈ ખરેખર સારો માણસ હોય અથવા મહાત્મા હોય તો ખોટું બોલીને બ્રાહ્મણ બનીને પરશુરામ પાસે વિદ્યા ના શીખે ને, બરાબર. પણ કર્ણએ શું કર્યું હતું તમને ખબર છે ને? ખોટું બોલીને કે હું બ્રાહ્મણ છું એમ કરીને પરશુરામજી પાસે વિદ્યા શીખવા જાય છે, બરાબર. આવા હતા કર્ણ મહારથી, બરાબર. તો આવા બધા જે યોદ્ધાઓ છે ભગવાન કે પહેલાથી મેં હણી નાખ્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત ના થા, તું ચિંતા ના કર માય ડિયર ફ્રેન્ડ અર્જુન.
બિલકુલ ચિંતા ના કરીશ, મેં બધું સેટ કરેલું છે, માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કર. તું બધાને પરાસ્ત કરીશ, તને ગેરંટી આપું છું, તું ચિંતા ના કરીશ, બધા મરી જશે. બરાબર. તો આ બધા શત્રુઓ હતા અર્જુનના. આપણા શત્રુઓ કયા છે? કામ, ક્રોધ, લોભ, મોહ. બરાબર. આ બધા આપણા શત્રુઓ છે. હવે સતયુગમાં તો જે અસુરો અને દેવો અને દાનવો અલગ અલગ ગ્રહ ઉપર હતા. હિરણ્યાક્ષ અલગ ગ્રહ ઉપરથી આવે છે અને ભગવાન છે બરાબર વારાહદેવ નો અવતાર લઈને અલગ ગ્રહ ઉપરથી આવે છે. પછી આવે ત્રેતાયુગ, તો શ્રીરામજી અને રાવણ, ભગવાન અને અસુર, દેવો અને દાનવો બંને એક જ ગ્રહ ઉપર હોય છે પણ અલગ અલગ ખંડમાં હોય છે. પછી દ્વાપર યુગ આવે છે, તો એમાં કૃષ્ણજી આવે છે. બરાબર. તો કૃષ્ણજી, પાંડવો, તો આ જે દૈવી ગુણો છે, ભગવાન પોતે અને આ બધા દૈવી ગુણો, એ એક કહેવાય પાંડવો અને કૌરવો એક જ ફેમિલીમાં છે. દૈવી ગુણ પણ એક ફેમિલીમાં છે અને કૌરવો પણ, એ બધું એક પરિવાર છે. એટલે દેવો અને અસુરો એક પરિવારમાં આવી ગયા. અલગ અલગ ગ્રહ ઉપરથી એક ગ્રહમાં, એક ગ્રહમાંથી એક પરિવારમાં. અને કળિયુગ આવે છે. કળિયુગની અંદર આ બધું એક જ વ્યક્તિમાં છે. એક જ વ્યક્તિમાં દૈવી ગુણો પણ છે, આસુરી ગુણો પણ છે. તમે જો અમુક સમયે એક વ્યક્તિ છે ખૂબ સારું વર્તન કરે, ખૂબ સુંદર વર્તન કરે, દાન કરે, પુણ્ય કરે, અને એ જ વ્યક્તિ જ્યારે ક્રોધે ભરાય તો ન કરવાના ખરાબ કામો કરે છે. કારણ કે બંને ક્વોલિટી એક જ વ્યક્તિમાં છે. બરાબર. તો આપણી અંદર રહેલા જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા જે શત્રુઓ છે, આની સામે આપણે લડવું જોઈએ. ભગવાન કહે છે કે ઉભો થા અને યુદ્ધ કર. તો આપણે પણ યુદ્ધ કરવું જોઈએ. અને આપણે યુદ્ધ કરવા માટે આગળ વધીશું તો ભગવાન કહે છે કે તું નિમિત્ત માત્ર છો, તું મારા શરણે આવી જા ને, એ બધાને તો હું મારી નાખીશ. તારો કામ, ક્રોધ, લોભ, મોહ હું મારી નાખીશ. તું ખાલી નિમિત્ત બન. તને એવું લાગશે કે તે તારી ઇન્દ્રિયોને કંટ્રોલ કરી લીધી છે, તને એવું લાગશે કે તું 16 માળા કરવા માંડે છો અને મંગળા આરતી એટેન્ડ કરવા માંડે છો એટલે તે બધું કંટ્રોલ કરે છો. ભગવાન કે નહીં, તું નિમિત્ત માત્ર છો, એ બધાને હું મારી નાખીશ, બધાને બતાવી દઈશ. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, તું ખાલી શરણે તો આવ, હું કહું એમ ખાલી કર. હું અર્જુન તને કહું છું યુદ્ધ કર, તું યુદ્ધ કરવાનું ચાલુ કર, હું બધાને મારી નાખીશ. સેમ વે કળિયુગની અંદર પણ આપણે આ જ રીતના ફોલો કરી શકીએ ભગવદ ગીતાને. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમના હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. બરાબર. તો ભગવાન કહે છે ને, મન્મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. 4 વસ્તુ છે ખૂબ મહત્વની છે. બરાબર. આ એક સેન્ટેન્સ 9મા અધ્યાયમાં આવે છે આ શ્લોક, અને પાછો 18મા અધ્યાયમાં ભગવાન ફરીથી કહે છે, મન્મના ભવ મદભક્તો. મન્મના, તારું મન મને આપી દે, વિષ્ણુને નહીં, બીજા કોઈને નહીં. ભગવાન કહે છે તારું મન મને આપી દે, મન્મના મને આપી દે. ભવ મદભક્તો, મારી ભક્તિ કર, કૃષ્ણની ભક્તિ કર. મધ્યાજી મારી પૂજા કર. મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. ભગવાન ક્લિયરલી કહે છે નમસ્કાર એક સાયન્સ છે. અહીંયા હાથ જોડીને વારંવાર નમસ્કાર કરે છે અર્જુનજી. કારણ કે અત્યારે તો આપણને નમસ્કાર કરતા શરમ આવે. આપણે ક્યાંક જઈએ, કોઈ સંત મહાત્મા હોય, આપણા વડીલો હોય, તો આપણને એમને ચરણ સ્પર્શ કરતા, નમસ્કાર કરતા આપણને નાનમ લાગે. કારણ કે આપણી અંદર મિથ્યા અહંકાર છે ને, આપણને ના પાડે. એટલે મિથ્યા અહંકારને છોડવો પડે તો જ આપણે નમસ્કાર કરી શકીએ, તો જ આપણે સંતોને નમસ્કાર કરી શકીએ, ભક્તોને નમસ્કાર કરી શકીએ, અને ભગવાનને દંડવત કરી શકીએ, તો જ થાય. બરાબર. જ્યારે આપણે નમસ્કાર કરતા હોય, કોઈ વડીલોને નમસ્કાર કરીએ, તો એ વ્યક્તિને તો આપણે પ્રણામ કરીએ જ છીએ, બરાબર છે. પણ એ પણ યાદ રાખવું કે આપણે એની અંદર બિરાજમાન જે શ્રી કૃષ્ણ છે, શિરોદક્ષાય વિષ્ણુ છે, સાક્ષાત પરમાત્મા છે ને, આપણે એને વંદન કરીએ છીએ. તો નમસ્કાર કરવા જોઈએ, વિનમ્ર થવું જોઈએ. આ બધું આપણે આમાંથી શીખવું જોઈએ. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરગણ ભયભીત થાય છે. તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. અસુરો ભયભીત થાય ને, ભગવાન જ્યારે આવે અસુરો ભયભીત થાય, એમાં કોઈ ડાઉટ નથી. હે ઋષિકેશ. ઋષિકેશ નો મતલબ શું થાય? હરે કૃષ્ણ. કોણ કે છે ઋષિકેશ એટલે શું? ભગવાનનું નામ ઋષિકેશ છે. આરતી મેવાડાજી બોલો ને, ઋષિકેશ એટલે શું? ભાવિન વેદજી બોલો ને, હરે કૃષ્ણ. શોભા માતાજી તમારે નથી બોલવાનું, ઓકે. તમે મ્યુટ કરો, અનમ્યુટ કરો, એ પહેલા તમને હું મ્યુટ કરી દઉં છું. બોલો
હું નામ બોલું છું આરતી મેવાડાજી, ભાવિન વેદજી, ધર્મેશ કુમાર લાલવાલાજી, દીપક સથવારાજી, જે લોકો નથી બોલતા ને એનું નામ લઉં છું. બોલો ભાવિન વેદજી. ઋષિઓના કેસ ધરાવના ઋષિઓના કેસ ધરાવતા નહીં પ્રભુ, એવું નથી. ઓકે, થેન્ક યુ. યસ, ડોક્ટર ધારા માતાજી, ગુપ્તા શુભમજી, જે નામ બોલું છું કોઈ અનમ્યુટ કરજો. હરે ઇન્દ્રિયોના સ્વામી કોણ બોલે છે? હરે કૃષ્ણ. આરતી માતાજી માંથી. યસ, એક્ઝેક્ટલી. ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ, ઇન્દ્રિયોના સ્વામી છે કૃષ્ણ. બરાબર. તો કૃષ્ણના શરણે જઈશું તો ઇન્દ્રિયો આપણી કંટ્રોલમાં આવશે. એટલે ઋષિકેશ કે છે કે ઇન્દ્રિયોના સ્વામી. બરાબર. ભગવાન અર્જુન છે, ભગવાને ઘણા બધા અલગ અલગ નામથી બોલાવે છે, જે મુજબની સિચ્યુએશન છે એ મુજબનું નામથી બોલાવે છે. હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ દ્રષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ના કરે? બ્રહ્મા તમને પ્રણામ કરે ભગવાન, એમાં કઈ નવીન નથી. બ્રહ્મા તમારા નાભીમાંથી ઉત્પન્ન થાય છે. બરાબર. ભૌતિક જગતનું સર્જન કરવું હોય છે તો તમે જ મહાવિષ્ણુ બનો છો, તમે જ ગર્ભોદક્ષાય વિષ્ણુ બનો છો, અને તમે જ તમારી નાભીમાંથી બ્રહ્માને ઉત્પન્ન કરો છો. તો બ્રહ્મા છે, બરાબર, એ તમને સાદર પ્રણામ કરે એમાં કઈ નવીન નથી. હે અનંત, હે દેવેશ, બધા દેવોના ઈશ્વર એટલે હે દેવેશ, હે જગન નિવાસ, આ પરમ સ્ત્રોત, અક્ષર, કારણોના કારણ, આ ભૌતિક જગતથી તમે પરે છો ભગવાન. આ ભૌતિક જગતથી તમે પરે છો. તમે તમારા ગોલોક વૃંદાવન ધામ આધ્યાત્મિક જગતની અંદર બિરાજમાન છો, છતાં તમે સર્વવ્યાપી છો. પરમાત્મા સ્વરૂપે દરેકના હૃદયમાં બિરાજો, કણ કણમાં તમે વાસ કરો છો, છતાં તમે સર્વવ્યાપી છો. આપ આદિદેવ, સનાતન પુરુષ તથા દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આપ ભૌતિક ગુણોથી પર પરમ આશ્રય છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. સંપૂર્ણ દ્રશ્ય જગત છે, ભૌતિક જગત છે, અર્જુનજી કહે છે આપના દ્વારા વ્યાપ્ત છે. બરાબર. તો હમણાં આપણે વાત થઈ, અર્જુન છે ભગવદ ગીતામાં ભગવાનને ઘણા અલગ અલગ નામથી વાત કરે છે. જનાર્દન કે છે જયારે યુદ્ધ લડવું હોય, બરાબર, તો જનાર્દન. મધુસૂદન, જયારે ભીષ્મ અને દ્રોણનો વધ કરવાનો કહેવામાં આવે છે તો અર્જુન કે છે મધુસૂદન. બરાબર. મધુસૂદન, મધુસૂદન નો અર્થ શું થાય? મધુસૂદન નો અર્થ શું થાય? હરે કૃષ્ણ. મધુસૂદન નો અર્થ કયા કયા રાક્ષસ હતા? મધુ કેશવ, મધુ કૈટપ. મધુ અને કૈટપ. બરાબર. એને શું કરેલું હતું? શું કામ મારવા પડ્યા હતા ભગવાનને બંને દુષ્ટોને? શું કરેલું હતું એને? વેદની ચોરી કરી હતી. વેદની ચોરી કરી હતી. કોની પાસેથી કરી લીધી હતી ચોરી? જ્ઞાનની? બ્રહ્માજી પાસેથી. અત્યારે આ બધા હેકર્સ છે, લેપટોપ હેક કરે, કોમ્પ્યુટર હેક કરે, સિસ્ટમ હેક કરે. એ સમયે રાક્ષસો પણ હેક કરતા હતા. રાક્ષસોનું કામ છે બીજાનું હેક કરવું. તો મધુ અને કૈટપ છે એ બ્રહ્માજીનું જ્ઞાન હેક કરી લીધું હતું. બોલો, તમે વિચાર કરો, બ્રહ્માજીના હૃદયમાં ભગવાને જે જ્ઞાન આપેલું હતું એ જ્ઞાન છે મધુ અને કૈટપ નામના રાક્ષસે હેક કરી લીધું હતું. ભગવાન એનો વધ કરે છે. માધવ, માધવ નો અર્થ શું થાય? માધવ, જયારે ભગવાન કહે છે કે યુદ્ધ તો અનિવાર્ય છે, ત્યારે ભગવાન અર્જુન છે એ કૃષ્ણને માધવ કહે છે. શું કામ માધવ કહે છે અને માધવ નો અર્થ શું છે? લક્ષ્મીના પતિ. ઓકે. તો જયારે યુદ્ધ કરવું ભગવાન કે અનિવાર્ય છે, ત્યારે માધવ શું કામ કહે છે? ત્યારે બીજું કેશવ ના કહી શકે, વાસુદેવ ના કહી શકે, માધવ શું કામ કહે છે? વાય? કારણ કે કૃષ્ણ હોય છે ત્યાં લક્ષ્મીજીનો વાસ હોય છે. બરાબર છે. ઓકે. એટલે લક્ષ્મીજીનો વાસ હોય છે એટલે વિજય એમની નિશ્ચિત છે. વિજય નિશ્ચિત છે એ તો બરાબર છે, પણ ભગવાન એમ કહે છે કે યુદ્ધ અનિવાર્ય છે, અને ત્યારે અર્જુન ભગવાનને માધવ કહે છે. આ બે વચ્ચેનું શું આપણે કનેક્શન કરીશું? યસ પુનિતાજી, બોલો ને. યુદ્ધ તો તમારો અવાજ ના આવ્યો પુનિતાજી. યુદ્ધ ઐશ્વર્ય માટે, સંપત્તિ માટે કરવાનું હતું જે હતું એ. હવે એ પોતે લક્ષ્મીપતિ છે એટલે એ સંદર્ભમાં એમને માધવ તરીકે કીધેલું.
સંબોધ્યા હશે. ઓકે, યસ પુનિતાજી, તમે શું કહો છો? ભાગ્યની દેવી લક્ષ્મીના પતિ કહ્યા છે ને એટલા માટે હા, માધવ કહેવા. બરાબર છે. એક્ઝેક્ટલી એવું છે કે અર્જુન કહે છે કે હે માધવ, તમે લક્ષ્મીના પતિ છો, તમે ભાગ્યની દેવીના પતિ છો, તમે બધાનું ભાગ્ય સારું કરનારા છો, તમે શુભતા લાવનારા છો, અને તમે એમ કહો છો કે યુદ્ધ કર, બધાને મારી નાખ. આ તો બે ક્રોસ થાય છે. તમે તો બધાની જીવનની અંદર ભાગ્ય સારું કરવા માટે ભાગ્ય લક્ષ્મી જે એમના પતિ છો, તમે એમ કહો છો કે યુદ્ધ કર. બરાબર, એટલે એમ કે છે કે માધવ, આ તો તમારા નામ અને તમે જે મને કહો છો એમાં મને થોડુંક વિરોધાભાસ લાગી રહ્યું છે. આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબોધનથી બોલાવેલા. કારણ કે ભગવાન અને કૃષ્ણ બરાબર બે મામા ફોઈના ભાઈઓ હતા, બરાબર છે. તો હવે જયારે ખબર નહોતી, વિરાટ સ્વરૂપ નહોતું બદલાવેલું અત્યાર સુધી, તો ભગવાને બે ભાઈબંધ ખેંચાખેંચી થાય ને, બરાબર, બધા મિત્રો ભેગા થાય તો એકાદા મિત્રને કોર્નર કરી દે, પછી બધા એની પટ્ટી ઉતારે. અત્યારે આપણે બધા મિત્રો ભેગા થાય, જૂના મિત્રો, તો આ જ થાય ને, બરાબર, આવું જ થાય. તો અત્યારે હવે અર્જુન એમ કે છે કે મેં પેલા તમને ઘણું કીધું કે હે કૃષ્ણ, હે યાદવ, બરાબર, આવા બધા મેં તમને સંબોધનથી બોલે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો ભગવાન. મને નહોતી ખબર કે તમે વિરાટ સ્વરૂપ બતાવી શકો છો, અથવા તો તમે જ ભગવાન છો, નહોતી મને ખબર. એકચ્યુઅલી આ આપણા માટે છે, બરાબર. મેં મૂર્ખામીમાંથી પ્રેમવશ, મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, જ્યારે આપણે સાથે સૂતા હોઈએ, રમતરાડા કરતા હોઈએ, બરાબર, આપણે બેઠા હોઈએ કે સાથે જમતા હોઈએ, કે આપણે એકલા બે ઘણીવાર વાતો કરતા હોય, તો મેં તમારો અનાદર કર્યો છે. બે મિત્રો હોય એમાં કઈ આદર જેવું ના હોય ને, બરાબર. હે યાદવ, હે કૃષ્ણ, તું તો આમ છો. બેયની સેમ એજ છે, કૃષ્ણ અને અર્જુનની બેયની એજ છે, સેમ છે. એટલે તો જયારે ચોથા અધ્યાયમાં કૃષ્ણ એમ કે છે ને કે 12 કરોડ વર્ષ પહેલા મેં આ જ્ઞાન સૂર્યદેવને આપેલું, તો અર્જુનને તરત ડાઉટ થાય છે કે ભાઈ એવું કેમ બને, તમારો જન્મ અને મારો જન્મ સાથે થયો છે, તમે કહો છો 12 કરોડ વર્ષ પહેલા. એકચ્યુઅલી ડાઉટ આપણો છે. અર્જુન તો આગળ કહે છે ને 10મા અધ્યાયમાં કે મને ખબર છે કે તમે પૂર્ણ પુરુષોત્તમ છો, બરાબર. તો કોઈ વાર એકલા હોય કે ઘણા મિત્રોની વચ્ચે હોય તો મેં તમારો અનાદર કર્યો છે. અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. અચ્યુત નો મતલબ શું થાય? અચ્યુત, અચ્યુત, અહીંયા અચ્યુત શું કામ શબ્દ વાપરે છે? ભક્તોને મદદ કરવામાં ચૂકતો નથી. ભગવાન છે ભક્તોની મદદ કરવા માટે ક્યારેય ચૂકતા નથી, ચ્યુત થતા નથી. અચ્યુત. બીજો અર્થ શું થાય અચ્યુત નો? બીજો શું? બીજો શું? વિનાશ ન થઈ શકે, જેનો વિનાશ ના થાય, કોઈ દિવસ વિનાશ ના થાય, એને કહેવાય અચ્યુત. તો ભગવાન કૃષ્ણ છે એ ક્યારે એના ભક્તોની હેલ્પ કરવા માટે, એના ભક્તોની વારે આવવા માટે, આપણે એમ કહીએ ને કે કૃષ્ણ મારા વારે આવે, તો કૃષ્ણજી છે એના ભક્તોની વારે આવવા માટે ક્યારેય ચૂકતા નથી. નેવર નેવર, ક્યારેય ચૂકતા નથી, તરત આવે છે ભગવાન. બહુ બધા એક્ઝામ્પલ છે. નરસિંહ મહેતા એ નજીકનું એક્ઝામ્પલ જ છે ને જુનાગઢની અંદર, ભગવાન તરત આવે. ગજેન્દ્ર મોક્ષની ઘટના જોવો. ગજેન્દ્ર કહેવાય કે ખૂબ મથે છે. પેલા તો ગજેન્દ્રને અભિમાન હોય છે કે હું તો રાજા છું, હાથીઓનો રાજા છું, એક મગર મારું શું બગાડી શકે. પણ મગર ધીમે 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 તળાવમાં ઊંડે ઊંડે લઈ જાય, બરાબર. પછી હાથીને એમ થાય છે કે હવે તો એ કે પ્રાણ ગયા ભગવાન, અબ તો પ્રાણ ગયા, બરાબર. સુંદર મજાની સ્તુતિ કરે છે, મને અત્યારે યાદ નથી આવતી. ગજેન્દ્ર સુંદર મજાની સ્તુતિ કરે છે, અને પછી ભગવાનના શરણે જાય છે અને કમળ ઊંચું કરીને ભગવાનને આપે છે, તો ભગવાન તરત દ્વારકાથી દોટ મૂકે છે, નહીં મારો ભક્ત યાર. અને એટલી દોટ મૂકે છે કે રૂક્ષ્મણીજી પૂછતા હોય છે કે ભગવાન તમે ક્યાં જાઓ છો? તો ભગવાન બોલે કે હું ગજેન્દ્ર પાસે જાઉં છું, તો અહીંયા કેવો અડધો શબ્દ બોલે છે ને અડધો શબ્દમાં તો ભગવાન ત્યાં પહોંચી ગયા હોય છે ગજેન્દ્ર પાસે. આટલી સ્પીડમાં જાય છે. આનું વર્ણન આવે છે ગજેન્દ્ર મોક્ષની ઘટના. તો ભગવાન એટલી સ્પીડમાં, અહીંયા રૂક્ષ્મણીજી પૂછે છે તમે ક્યાં જાઓ છો, ભગવાન છે જવાબ આપે છે, અડધો જવાબ સાંભળે છે, અડધો જવાબ બોલતા બોલતા ભગવાન ત્યાં પહોંચી ગયા હોય છે કે હું ગજેન્દ્ર પાસે જાઉં છું, મારો ભક્ત છે મુશ્કેલીમાં છે. આટલું બોલે એ પેલા તો ભગવાન ત્યાં પહોંચી ગયા છે. એટલે ભગવાન અચ્યુત છે, એના ભક્તોની મદદ કરવા માટે અચ્યુત છે. દ્રૌપદીજી જયારે મુશ્કેલીમાં હોય, દ્રૌપદીજી, ભગવાન અચ્યુત છે, આવે છે તરત. એક વખત કે છે કે ગોવિંદા ગોવિંદા, ભગવાન તરત આવે છે, આવે છે. બધાને ખબર હોય છે, ભીષ્મને ખબર હોય છે, કુંતીને ખબર હોય છે, પણ મૂર્ખાઓ હોય તો ભગવાન સામે હોય તો પણ ના ખબર પડે. નહોતી ખબર પડી. દુર્યોધન ને બધાને એવું હતું કે તો માયાવી છે, કોઈ છલ્લીઓ છે,
પહેલા ક્યારેય ના જોયું હોય તેવું આપણું આ વિરાટ રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું. અંતઃ આપ મારા પર કૃપા કરી હે દેવેશ, હે જગન નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપ પુનઃ પ્રસ્તુત કરો. અર્જુન મિત્ર હોવાની સાથે અસાધારણ ક્ષત્રિય હતા, છતાં ડરી જાય છે. બરાબર, તો આપણી સ્થિતિ શું થાય? વિરાટ સ્વરૂપ બતાવે છે. જનરલી ભક્તો ક્યારેય વિરાટ સ્વરૂપની કામના કરતા જ નથી. ભક્તોને કામના છે ભગવાનનું શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપની. એટલે ભગવાન અર્જુન કે છે કે તમારું પુરુષોત્તમ સ્વરૂપ બતાવો, ચતુર્ભુજ જે નારાયણ સ્વરૂપ છે બતાવો. હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ઈચ્છું છું. ચતુર્ભુજ નારાયણ નું હવે દર્શન કરાવશે, જેમાં આપ આપના ચાર હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા હોય છે. હું એ જ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. શંખ ચક્ર ગદા અને પદ્મ. બરાબર, તો શંખ નો ઉપયોગ શું થાય? ભગવાન શું શંખ થી કરે છે? શંખ છે એ નારાયણના હાથમાં છે. શેનો સિમ્બોલ છે? હરે કૃષ્ણ. શંખ એ શેનો સિમ્બોલ છે? ભગવાનના હાથમાં. અલ્પા માતાજી બોલો જોઈએ, અલ્પા વિક્રમ ગોર માતાજી. શંખ છે, હરે કૃષ્ણ. શંખ શેનું પ્રતીક છે? ભગવાનના હાથમાં છે. આપણે મંદિરમાં શંખ વગાડીએ છીએ, એ શેનું પ્રતીક છે? જે એટલે નેગેટિવિટી છે એ દૂર કરવાનું. નેગેટિવિટી દૂર કરવી, બરાબર છે. પછી કોણ હજી થોડો પ્રકાશ પાડશે? દીપક સથવારાજી થોડો પ્રકાશ પાડશો. શંખ શું કામ? ભગવાનના હાથમાં શંખ શું કામ છે? પ્રભુજી યસ યસ, જીજ્ઞા માતાજી બોલો બોલો. ડર નથી એટલે ક્યારે બોલી નથી, પણ શંખ કદાચ આહ્વાન કરવા માટે, લોકોને જગાડવા માટે. બરાબર છે, એક્ઝેક્ટલી. બોલવાનું માતાજી, અહીંયા કોઈ શ્યોર નથી. બોલવાનું, દરેક વખતે બોલવાનું. યસ નૈના માતાજી બોલો. વિજયનું સૂચક છે. વિજયનું સૂચક છે. ઓકે ઓકે ઓકે. આપણે ધ્રુવ મહારાજની આપણે ઘટના જોઈ હતી ને, તો ભગવાન છે એ શંખ અડાડીને શું આપે છે? જ્ઞાન આપે છે. દદામી બુદ્ધિ યોગમ. શંખ અડાડે છે અને તરત ધ્રુવ મહારાજ છે સ્તુતિ કરવા માંડે છે. તો શંખ છે જ્ઞાનનું પ્રતીક છે. શંખ જ્યારે વાગે છે તો બધા જીવો છે અજ્ઞાનમાંથી બહાર નીકળી અને જ્ઞાનનો પ્રકાશ ફેલાવવા માટે ભગવાન છે એ આવે છે, પ્રગટ થાય છે, મંગળ દર્શન આપણને આપે છે. જ્ઞાનનું પ્રતીક છે શંખ. ચક્ર શેનું પ્રતીક છે? ચક્ર. શંખ ચક્ર. ચક્ર શેનું પ્રતીક છે? આ તો બહુ ઈઝી જવાબ છે. દુષ્ટોનો નાશ કરવાનો, કેટલા દુષ્ટો છે એનો નાશ કરવો. ચક્ર. ગદા શેનું પ્રતીક છે? ગદા. ગદા પનિશમેન્ટ નું પ્રતીક છે. પનિશમેન્ટ, મારી નથી નાખવા, નાશ નથી કરવો, પણ થોડાક પદ ભ્રષ્ટ થયા છે એને થોડી પનિશમેન્ટ આપીને સુધારવી માટે ભગવાન કે ગદા છે. અને પદ્મ છે, ભગવાનના પ્રિય ભક્તો છે ને એને આશીર્વાદ આપવા માટે ભગવાનના હાથમાં પદ્મ છે. અત્યારે પણ આપણે કહેવાય આપણી પ્રેયસી હોય, આપણા પ્રિયતમા હોય, તો આપણે કેમ એને ફૂલ આપીએ વેલેન્ટાઇન ડે ઉપર? ભગવાન છે બરાબર, એ આપણા સ્વામી છે. ભગવાનને આપણે ખૂબ પ્રિય છીએ અને આપણને ભગવાન ખૂબ પ્રિય છે. તો ભગવાન છે એ આપણને પ્રેમ આપે, ભગવાન આપણને આશીર્વાદ આપે પદ્મ દ્વારા. હે કુરુક્ષેત્ર, આની પૂર્વ મારા વિશ્વરૂપને કોઈએ જોયું નથી. બરાબર, હે કુરુ શ્રેષ્ઠ, આની પૂર્વ મારા વિશ્વરૂપને કોઈએ જોયું નથી. કારણ કે હું ન તો વેદાધ્યાન દ્વારા, ન તો યજ્ઞ દ્વારા, ન તો દાન દ્વારા, ન તો પુણ્ય કે ન તો કઠિન તપસ્યાઓ દ્વારા આ રૂપમાં આ સંસારમાં જોઈ શકાય છે. ભગવાને કહે છે કે કદાચ વેદોને હિન્દી નાખો, તમે યજ્ઞો કરી કરીને થાકી જાઓ, દાન પુણ્ય કરી કરીને કદાચ તમે તમારી જેટલી સંપત્તિ છે આપી દો, કોઈ કઠિન તપસ્યા કરો, ગુફામાં જતા રહ્યો, હિમાલયમાં જતા રહ્યો, બધો સંસાર છોડીને, ભગવાન કે આ રૂપનું દર્શન થશે નહીં. બરાબર, તમે મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. હવે આને હું સમાપ્ત કરું છું. ભગવાન કેવું સમાપ્ત કરું છું? એ મારા ભક્ત તમે સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જાઓ. ભગવાન જો એના ભક્તને કેવી સાંત્વના આપે છે. ચિંતા ના કરો, ટેન્શન નહીં લો. બરાબર, હે મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી મુક્ત થઈ જાઓ. તમે શાંત ચિત્તથી હવે આપનું ઈચ્છિત રૂપ જોઈ શકો છો. અર્જુનને જેવી ઈચ્છા છે એવા રૂપનું દર્શન પછી ભગવાન કરાવે છે. સંજય છે એ ધૃતરાષ્ટ્રને કહે છે કે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવીને ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. અલ્ટિમેટલી ભગવાન એનું ઓરિજિનલ સ્વરૂપ દ્વિભુજ, મુરલીધર, શ્યામ સુંદર, મનોહર, ત્રિભંગ સ્વરૂપ છે એ અર્જુનને બતાવે છે. બરાબર, ચતુર્ભુજ નારાયણ સ્વરૂપમાંથી પછી છેલ્લે ઓરિજિનલ સ્વરૂપ છે એ બતાવે છે.
બરાબર. જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના આ અતિ સુંદર માનવી રૂપને જોઈને હું સ્થિર ચિત્તે થયો છું અને મારી પ્રાકૃત અવસ્થાને પ્રાપ્ત કરી રહ્યો છું. આપણે બધા શું કામ એ સ્વરૂપે ભગવાનને ભજીએ છીએ? શ્યામ સુંદર મુરલી મનોહર. અર્જુન પણ કહે છે અતિ સુંદર તમારું રૂપ છે અને જોઈને મારું જે ચિત્ત છે ને સ્થિર થયું છે. પૂર્ણ પુરુષોત્તમ કહે છે કે હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે ને, દ્વિભુજ વાળું રૂપ, એના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. તો આ જે ઓરિજિનલ સ્વરૂપ છે, ભગવાન કહે છે ને, આયા હમણાં તમે કહેતા હતા ને વિષ્ણુ માંથી આવે છે, ભગવાન આયા કહી દે છે કે મારું ઓરિજિનલ સ્વરૂપ છે દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર, દ્વિભંગ સ્વરૂપ છે. 3 જગ્યાએથી વળેલા, હાથમાં વાંસળી છે, બરાબર, શ્યામ સુંદર છે, મુરલી મનોહર છે, એ મારું ઓરિજિનલ સ્વરૂપ છે. ભગવાન અહીં કહે છે ને કે આ રૂપને તું જોઈ રહ્યો છે ને, દેવો એના માટે અવસરો શોધતા હોય. શિવજી આવે છે ને નાના એવા કૃષ્ણના દર્શન કરવા માટે, બાલગોપાલના, કે છે ને માતાજીને કે ભાઈ કઈ જોતું નથી. માતા કે હું ભિક્ષા આપું, રત્નો આપું, સોનું આપું, કઈ જોતું નથી. અહીંયા તો ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. શિવજી કે તારા કાળિયા ઠાકરના દર્શન કરાવ, લાલાના દર્શન કરાવ. દર્શન કરે છે ને, પ્રદક્ષિણા કરે છે શિવજી, બરાબર. તો આ એનું ઓરિજિનલ સ્વરૂપ છે. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. હવે ભગવાન પાછા કહે છે કે આ રૂપને જોવું હોય તો અનન્ય ભક્તિ હોવી જોઈએ. અનન્ય ભક્તિ, આપણી અનન્ય ભક્તિ નથી. આપણને, હું વારંવાર કહું, આપણે બધામાં શ્રદ્ધા છે, બધામાં શ્રદ્ધા. જે આપણી મનોકામના પૂરી કરે આપણને બધામાં શ્રદ્ધા છે. પણ ભગવાન તો બહુ ક્લિયરલી કહે છે અનન્ય ભક્તિ હોવી જોઈએ, બરાબર. કે જે આ રૂપમાં હું તારી સામે ઉભો છું અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ તું કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને તું પામી શકીશ. અનન્ય ભક્તિ, બરાબર. એ અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. ભક્ત્યા ત્વામ અનન્યા શક્ય અહમેવ વિવિધો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુ ચ પરંતપ. બરાબર. તો અર્જુન, માત્ર અનન્ય ભક્તિ, તમારી સામે જે અત્યારે સુંદર સ્વરૂપ છે, આ ઓરિજિનલ ફોર્મ છે કૃષ્ણનું. છે ક્યાંય હાથમાં શસ્ત્ર? છે ક્યાંય ચક્ર? છે ક્યાંય ગદા? કઈ નથી. શાંતિથી ઠાકોરજી ઉભા છે, બરાબર ને. કઈ છે? આ ઓરિજિનલ સ્વરૂપ છે. કારણ કે એને જરૂર જ નથી, ચક્રની જરૂર નથી. એ તો ભૌતિક જગતમાં આવે છે ત્યારે આ બધા એમના વિસ્તાર કરે છે. ઓરિજિનલ સ્વરૂપ કૃષ્ણ ગોલોકધામની અંદર આ સ્વરૂપમાં છે. કારણ કે ત્યાં ચક્રની જરૂર નથી ને, ત્યાં આપણા જેવા દુષ્ટો નથી કે ગળું કાપવું પડે, ત્યાં ગદાની જરૂર નથી કે આપણને ગદા મારવી પડે. ત્યાં બધા જ ભક્તો છે. તો ભગવાન એની વાસળી વડે કહેવાય, વાસળી વડે બધાને પ્રેમ કરે છે, બધાને આશીર્વાદ આપે છે. કઈ જરૂર નથી. ભગવાન બધા જ્ઞાનીઓ છે, બધા ભગવાનનો એક એક શબ્દ માને છે, બરાબર છે. એટલે આ ઓરિજિનલ સ્વરૂપ છે. એટલે ભગવાન કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા તું મને મારા મૂળ રૂપમાં જાણી શકાય છે, બરાબર, જાણી શકીશ. જે રૂપમાં હું તારી સામે ઉભો છું અત્યારે, એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકીશ ને કેવળ આ જ રીતના તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ, બરાબર. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કોના સંશય દોષથી રહિત થઈ જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ થાય. તર્ક વિતર્કો ના જોઈએ, ભગવાન કે માનસિક તર્ક વિતર્કોથી નહીં, બરાબર. જેમ ભગવાન કહે છે એ જ રીતના સંસર્ગ દોષથી રહિત, ખરાબ સંગતથી રહિત થઈને ભગવાન કહે છે. સંસર્ગ દોષ નહીં, બરાબર. સંગ વર્જિતા, સારું એસોસિએશન જોઈએ, બરાબર. તમે બધા અહીંયા આવો છો, તમને બધાને એમ થાય કે 1.5 કલાક આવો છો અને શું ફાયદો થાય, અથવા તમે મને શું આપો છો, એમ. તો હું તમારો બધાનો વારંવાર આભાર પ્રગટ શું કામ કરું છું? સંગ વર્જિત. ભગવાન કહે છે કે સારું એસોસિએશન, બરાબર, એ જોઈએ, બરાબર. ખરાબ દોષથી, ખરાબ એસોસિએશન, જે કહેવાય ખરાબ સંગથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે, નક્કી મને પામે છે. સાધુ સંઘ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે જોયું હતું ને, શાસ્ત્ર, સાધના, સાધુ સંઘ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે બધા વાંચીએ છીએ, શાસ્ત્ર વાંચીએ છીએ, સાધના તમે બધા જપ કરો છો, તો એક પાસું ઘટે સાધુ સંઘ, એ તમે બધા આવીને સારો સંઘ પ્રોવાઈડ કરો છો. અને પ્રભુપાદજી છે, એના આખા જીવનની અંદર ખૂબ મહેનત કરી, રાત ને દિવસ મહેનત કરે છે, દિવસ ને રાત મહેનત કરે છે, ખાલી 2 કલાક સુવે છે આપણા માટે, ખાલી 2 કલાક.
અને આખું ભાગવતમ ને ડિક્ટેટ કરે છે, ટ્રાન્સલેશન કરે છે, ભગવાન જે રીતના કહે છે એ રીતના ટ્રાન્સલેટ કરે છે, બરાબર. ભગવદ ગીતા આપણા માટે યથારૂપ આપણને આપે છે અને ઘણા બધા પુસ્તકો આપે છે, ઘણા બધા પુસ્તકો આપે છે, બરાબર. તો એ પણ કહેવાય પ્રભુપાદનો સંઘ છે, બરાબર. પ્રભુપાદની બુક છે એ પ્રભુપાદનો ડાયરેક્ટ એસોસિએશન છે, બરાબર. તમે ધીમે ધીમે બુક વાંચશો પ્રભુપાદની, તમને પોતાને ફીલ થશે કે નહીં મને આમાં કંઈક ફીલ થાય છે, કારણ કે પ્રભુપાદ છે એનું સાક્ષાત એસોસિએશન તમને ત્યાંથી મળે છે, બરાબર. તો ભગવાન કહે છે સૌથી દુષ્કર છે મારું આ રૂપ, પણ કોને મળે? અનન્ય ભક્તિ હોય એને મળે. આ બાજુમાં જે ફોટો છે એ કઈ ઘટના છે? કઈ ઘટના છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કઈ ઘટના છે? હરે કૃષ્ણ. બહુ ઈઝી છે. કઈ ઘટના છે? ભાવિન વેદજી, દીપક વાળાજી, હીર લક્ષ્મીજી, જાનકી માતાજી અમદાવાદ થી. બોલો બોલો કયું પિક્ચર છે? આપણે ઘટના લઈ લીધી હતી. બોલો બોલો. નૈના વ્યાસજી, મોનિકા શાહજી, પ્રાચીજી, રમેશજી, બોલો બોલો. રિયાજી. ઓકે, કોઈ આન્સર નથી આપતા. યસ, પુનિતા માતાજી બોલો, તમે એન્ડ્રેસ કર્યો છે તો ચલો. નર અને નારાયણ છે? નર અને નારાયણ નથી માતાજી, એવું છે. હા એ નથી. બોલો જિગ્નેશ દરબારજી બોલો. ધ્રુવ મહારાજ કે ધ્રુવ મહારાજ નથી. તો ના ના ના, યાદ કરો યાદ કરો. ધ્રુવ મહારાજ નથી. અજામિલ. અજામિલ છે. કોણ અજામિલ. બોલે છે? કોણ બોલે છે? હરે કૃષ્ણ. વંદિતા. વંદિતા માતાજી, એક્ઝેક્ટલી. અજામિલ છે. વિષ્ણુદૂતો આવે છે ને બરાબર એને લેવા માટે અજામિલ ને, બરાબર છે. યમદૂતો વચ્ચે ફાઇટ થાય છે, પછી એમનો આત્મા ફરીથી એના શરીરમાં જાય છે અને પછી હરિદ્વાર જતા રહે છે. તો હરિદ્વાર થી ફરીથી ભગવાનના ધામમાં જવા માટે વિષ્ણુદૂતો અજામિલને લેવા માટે આવે છે. અનન્ય ભક્તિ કરે છે ભગવાનની. ઓનલી કૃષ્ણ, કોઈ નહીં, બરાબર. અનન્ય ભક્તિ કરે છે, અજામિલ છે. આપણે વાત થતી હતી પ્રભુપાદજીના પુસ્તકોની. તો હમણાંની એક તમને રિયલ ઘટના હમણાંની કહું, રિસેન્ટની, બરાબર. હું તમારી 5 મિનિટ લઈશ, બરાબર, પછી હું વિરામ લઈશ, બરાબર. આ ચેપ્ટરને આપણે વિરામ આપીશું. નાની એવી ઘટના છે, સુંદર સમજવા જેવી ઘટના છે. આપણા જ એક ઇસ્કોનના ખૂબ મોટા આગળ પદના પદે રહેલા એક સંત મહાત્મા આચાર્ય, બરાબર, સંન્યાસી, એમના જે મધર છે એ કહેવાય કે ભગવાનમાં એટલો વિશ્વાસ નહીં, અથવા તો ડાયવર્ટેડ. આ પણ ભગવાન છે અથવા આ પણ ભગવાન છે, અથવા તો કંઈક સમથિંગ કંઈક છે, એમ શું છે ખબર નથી, પણ સમથિંગ કંઈક છે. મધર મોટી ઉંમરના, બરાબર. કારણ કે આ પણ એક સંન્યાસી છે, ઘણી બધી ઉંમર છે, તો એમના મમ્મીની ઉંમર મોટી હોવાની. તો વારંવાર એમની સાથે વાત થાય કે દીકરો છે તો બહુ મોટો ભક્ત છે, પણ માતાજી છે એમના મમ્મી છે એટલા ભક્ત નથી હોતા. તો વારંવાર વાત થાય, તો જ્યારે વાત થાય અથવા જ્યારે મળવાનું થાય, તો આ જે ભક્ત છે સંન્યાસી છે તો યુરોપમાં હતા. તો વારંવાર ત્યાંથી બુક્સ મોકલાવે એમના મમ્મી માટે. તો બધી બુક્સો આવે અને માળિયામાં ગોઠવી દે, બરાબર. માળિયામાં ત્યાં ગોઠવી દે અને કઈ વાંચે નહીં, કઈ સમજાય નહીં. અને પછી ઘણી બધી વખત બંને વચ્ચે ચર્ચાઓ થતી હોય છે કે ભાઈ કૃષ્ણ કોણ છે, આપણું અલ્ટિમેટ કહેવાય કે ગોલ શું છે, આપણે શું છે, સમજાવે, સમજતા નથી હોતા. પછી એ જે માતાજી છે એમને કેન્સર થાય છે, બરાબર. તો ખૂબ એનું મન છે વ્યથિત હોય છે, ખૂબ દુઃખી હોય છે, બરાબર. તો એ કહેવાય કે એના જે સંન્યાસી દીકરાને જાણ નથી કરતા, બીજા દીકરાને કહે છે કે બરાબર એ તો એમના ભેગો છે એટલે એને ખબર હોય છે, પણ ઓલા દીકરાને કહેવાય ને ડિસ્ટર્બ નથી કરતા કે ભક્તિમાં ખોટો ડિસ્ટર્બ થાય મારા દીકરાને. તો એમને કહેતા નથી. બ્રહ્મચારી હોય છે, એકચ્યુઅલી સંન્યાસી તો નહીં પણ બ્રહ્મચારી હોય છે. તો એમને કહે છે, બરાબર, એમને વાત નથી કરતા કે કેન્સર હોય છે. પછી એક દિવસ એમની સાથે વાત થતી હોય છે, ચર્ચાઓ થતી હોય છે. એક દિવસ રાત્રે ફોન આવે છે એમના મમ્મીનો, એમના દીકરાને, કે ભાઈ મારે વૃંદાવન જવું છે. અચાનક જ. હવે પેલા તો આ ખૂબ ખુશ થઈ જાય છે. ભાઈ આ વૃંદાવન શબ્દ બોલે એ બહુ મોટી વાત છે કે મારે વૃંદાવનમાં જવું છે હવે, બરાબર. કારણ કે વૃંદાવનનો મહિમા ભક્તો જાણી શકે, બીજા કોઈ ના જાણી શકે કે વૃંદાવન જવું છે. કે આવા બધા ચેન્જીસ કેમ થયા? તો કે તું ના, મને તું વૃંદાવન લઈ જા. રાત્રે મોડો ફોન કરે છે એટલે પ્રભુજી વાત કરે છે, પછી એમ કે છે કે સારું હું તમને તમારી સાથે સવારે વાત કરું, બરાબર. પછી સવારે ફોન કરે છે, તેનો ભાઈ ઉપાડે છે ફોન, બરાબર. અને સ્થિતિ થોડી ગંભીર લાગે છે, શબ્દો ઉપરથી થોડો ખ્યાલ આવી જાય છે કે એમની માતાનું રાત્રે દેહાંત થઈ જાય છે, મૃત્યુ પામે છે રાત્રે,
બરાબર. પછી એમની સાથે ચર્ચા કરે છે કે ભાઈ માતા મને રાત્રે કહે છે કે મને તું વૃંદાવન લઈ જા ને તું એમ કે છો દેહાંત. એ કે એમાં એવું થયું કે મમ્મીને કેન્સર હતું. એ બધી જે બુકો મોકલાવી ને એક દિવસ એ ગેરેજ સાફ કરતા હતા, એના માળિયામાં એ બધી બુકો હતી અને મને સાફ કરી દે અને પછી એ બધો બુકો રાખે છે અને પછી એનું શરીર એટલું કામ નથી કરતું હોતું. એ ત્યાં રિવોલ્વિંગ ચેરમાં બેઠા બેઠા કહેવાય ને કે એ બુકો એક પછી એક વાંચવાનું શરૂઆત કરે છે. એ ધીમે ધીમે બુકો વાંચે છે. પછી એ તારી બધી ટેપ પણ મગાવે છે. તે જે કઈ લેક્ચરો આપેલા છે ને એ બધા રેકોર્ડિંગ ઇનડાયરેક્ટલી બધા મગાવે છે અને એ રેકોર્ડિંગ બધા સાંભળે. છેલ્લા 6 મહિનાથી કે એનો નિત્યક્રમ હતો. તને એને વાત નથી કરેલી પણ 6 મહિનાથી એનો નિત્યક્રમ છે. બરાબર. એમ કરતા કરતા કે એનામાં કહેવાય કે જોરદાર ચેન્જીસ આવે છે. છેલ્લા સમયે ખૂબ ચેન્જીસ આવે છે અને કહેવાય કે એને ખ્યાલ આવી જાય કે ખરેખર એનો જન્મ શું કામ થયો હતો. તો કાલે રાત્રે મારે એમની સાથે વાત થઈ, તારી સાથે વાત કરી કે મારે વૃંદાવન જવું છે. પછી એને મને બધું વાત કરી કે તું બિલકુલ ચિંતા નહીં કરતો, મારો હવે ધામમાં જવાનો સમય થઈ ગયો છે. બરાબર. અને હું કહેવાય કે આત્મા છું, હું કોઈ શરીર નથી. એના બાળકને એના દીકરાને કહે છે કે હું શરીર નથી, હું આત્મા છું અને હું કૃષ્ણની દાસ છું અને હવે મારું સ્થાન કૃષ્ણમાં છે. એટલે હું મારી આ મોહ માયા બધી મૂકી અને હવે કૃષ્ણના ધામમાં જાઉં છું. એટલે તું બિલકુલ ચિંતા નહીં કરતો, મારું સ્થાન કૃષ્ણના શરણોમાં છે, મારું સ્થાન કૃષ્ણના શરણોમાં છે. આટલું બોલે છે, એનો શ્વાસ છૂટી જાય છે, મૃત્યુ થાય છે. 8મા અધ્યાયમાં જોયું હતું ને આપણે, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. અંતકાલે જો કોઈના મુખમાં મારું નામ હશે તો એની ગોલોક વૃંદાવન ધામની ટિકિટ કન્ફર્મ છે. એને હું હાથ પકડીને મારા ગોલોક ધામમાં હું લઈ જઈશ. તો અંતકાલે ચ મામેવ થાય છે ખાલી 6 મહિનામાં. આ ચમત્કાર થાય છે ક્યાંથી? પ્રભુપાદની બુકના કારણે. પ્રભુપાદની કૃપા એમના ઉપર વરસે છે. અને આ બધી ઘટના એ બ્રહ્મચારી ઉચ્ચ ભક્ત હોય. કૃષ્ણ હરે. મારું વોઇસ ક્લિયર આવે છે નયા માતાજી? હરે રામ. હા પ્રભુજી, બ્રેક થાય છે બહુ. બ્રેક થાય છે. હવે બરાબર આવે છે? હરે કૃષ્ણ હા હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. હા, હવે બ્રેક થાય છે, બ્રેક થાય છે. ઓકે. છેલ્લે છેલ્લે નેટવર્ક ઇશ્યુ આવે છે ને. બરાબર. એટલે ખૂબ રડે છે. અરે રે રે. હરે રામ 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 હરે હરે. મારો અવાજ આવે છે ને? હરે હા કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે. તો એ રડે છે ખૂબ કે ભાઈ મારા જે સ્પિરિચ્યુઅલ માસ્ટર છે, મારા શિલા પ્રભુપાદજી છે, એની કેટલી કૃપા છે, કેટલી કૃપા છે, કેટલી કૃપા છે મારા ઉપર કે છેલ્લે છેલ્લે મારી માને ધામમાં પહોંચાડી દે છે. તો એ પ્રભુપાદની કૃપા છે. એટલે બુકમાં આટલી બધી તાકાત છે. હું તમને બધાને કહું છું, બુક વાંચો, બુક વાંચો, બુક વાંચો. આ સાથે આ ચેપ્ટર ને વિરામ આપું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. તમને બધાને ઓલી મોટી મોટી બુકો વાંચવામાં તકલીફ પડતી હોય ને તો નાની નાની બુકો છે. પ્રહલાદ મહારાજના ઉપદેશો છે, રસરાજ કૃષ્ણ છે, પ્રકૃતિના નિયમો છે, આટલી નાની નાની પાતળી પાતળી બુકો છે, એ વાંચો. વાંચવાની શરૂઆત કરો. હમણાંનું તાજું એક્ઝામ્પલ છે. મેં કીધું એને અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ થાવું એ સામાન્ય વાત નથી. બિલકુલ સામાન્ય વાત નથી. આખી જિંદગી ભક્તિ કરે ને ત્યારે થાય. ઈઝી વસ્તુ સતત ચિંતન કરે ત્યારે થાય. પણ આ તો પ્રભુપાદની કૃપા થાય એના બુક દ્વારા. ઓકે, આપણે બધા એક માળા કરીએ. બધા હાથમાં બીડબેગ લઈ લો અને આપણે માળા તરફ આગળ વધીએ. માયાનો પંજો હમણાં પાર્ટિસિપન્ટ ઉપર પડવા માંડશે.